कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे. हरे कृष्ण एवरीवन. थैंक यू सो मच फॉर જોઈનિંગ. કાલ મેં તમારો ઘણો બધો સમય વેસ્ટ કર્યો એકચ્યુઅલી બ્રોડબેન્ડ ના કઈક ઇશ્યુ હોવાના કારણે. હરે કૃષ્ણ. આજે મારો વોઇસ ક્લિયર છે ને? હરે કૃષ્ણ હરે કૃષ્ણ. એકદમ ક્લિયર છે. વોઇસ વિડિયો બંને બરાબર છે ને? થેન્ક યુ. યસ, રોનકજી પણ જોઈન થઈ ગયા છે. યસ રોનકજી, હું તમને કોસ્ટ બનાવું છું. ઓકે, અને ડોક્ટર દીપ્તિ પંડ્યા તમને પણ કોસ્ટ બનાવું છું. મ્યુટ અનમ્યુટ નું તમે જોઈ લેજો. ઓકે, થેન્ક યુ. કાલે પછી એવું થયું કે મારાથી જોઈન જ ના થવાનું. ખૂબ પ્રયત્ન કર્યો પણ પછી સક્સેસ ના થયું. ઓકે, શરૂઆત કરી દઈએ આપણે. हमारी स्लाइड विजिबल છે પ્રભુ? હરે કૃષ્ણ. જી પ્રભુ, રાધા ગોવિંદજી ના visible. દર્શન કરી શકો છો ને તમે બધા? Yes, visible. તો શરૂઆત કરીએ. શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં વંદન કરીએ, એમની કૃપાને યાચના કરીએ અને આવી જ રીતના અવિરતપણે આ ક્લાસ ચાલુ રહે. જે કાલે વિક્ષેપ પડ્યો એવો વિક્ષેપ ભવિષ્યમાં ના પડે એવી ભગવાન પાસે પ્રાર્થના કરીએ. અને આ જ્ઞાન હું તમને બધાને ડિલિવર કરી શકું એવી ભગવાન મને શક્તિ આપે. અને આ જ્ઞાન છે દિવ્ય જ્ઞાન તમે બધા સમજી શકો એવી ભગવાન પાસે તમે પણ બધા કૃપાની યાચના કરો. ભગવાનના મહાન ભક્તો શ્રીલા પ્રભુપાદજી, જયાપતાકા સ્વામીજી મહારાજ, ધર્મેશ્વર કૃષ્ણદાસ પ્રભુ, કેતન પારેખજી અને બાકી બધા ઘણા બધા ટીચરો, પાર્થ પ્રભુનું બધા, બરાબર. અને આખા વિશ્વની અંદર દરેક શેરીઓમાં, દરેક ગલીઓમાં બધા ભગવાનના દિવ્ય જ્ઞાનનો પ્રચાર અર્થે નીકળ્યા છે, બરાબર. તો એના જેવી ભક્તિ આપણને પ્રાપ્ત થાય એવી આપણે પ્રાર્થના કરી. ઓમ અજ્ઞાનમ તિમિરાંધસ્ય જ્ઞાનાજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મે શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યમ દદાતિ સ્વપદાંતિકમ. વંદેહમ શ્રી ગુરુમ શ્રીયુતા પદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ. શ્રી રૂપમ સાગ્રજાતમ સહગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ दीनबंधु जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमस्तुते. तप्त कांचन गौरांगी राधे वृंदावनेश्वरी वृषभानु सुते देवी प्रणमामि हरि प्रिये. वांछा कल्पतरुभ्यश्च कृपा सिंधुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. अनंत कोटि वैष्णव वृंद की जय. शिला प्रभुपाद की जय. ग्रंथराज श्रीमद भगवद गीता श्रीमद भागवतम की जय. सदगुरुदेव की जय. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्णा कृष्ण कृष्णा हरे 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 राम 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 हरे हरे. हरे कृष्ण एवरीवन. हरे कृष्ण. थैंक यू सो मच फॉर ज्वाइनिंग. हरे कृष्ण. हरे कृष्ण. हरे कृष्ण. हरे कृष्ण. अल्पा जी, जिग्ना रावल जी, जिग्नेश दरबार जी, टाक धर्मेशભાઈ ઘણા બધા જોઈન થઈ ગયા છે. ધર્મપાલજી, દક્ષા પંચાલજી, પ્રવીણા માતાજી, બેલા માતાજી. હરે કૃષ્ણ એવરીવન. હરે કૃષ્ણ. સ્ટાર્ટ કરી દઈએ આપણે. ચોથો અધ્યાય જ્ઞાન યોગ. આપણે 15 શ્લોક આપણે કવર કરી લીધા હતા. કાલે આપણે એનું થોડું રિકેપ પણ આપણે જોઈ લીધું હતું કે ભગવાન છે એ શરૂઆતના જે 2 શ્લોક છે એમાં ભગવાન છે એ જે ગુણાતીત જ્ઞાન છે એ ગુરુ શિષ્ય પરંપરા ભગવાન આપણને પહેલા શ્લોકમાં સમજાવે છે કે ભાઈ આ જ્ઞાન મેં સૂર્યદેવને આપ્યું, સૂર્યદેવ વિવસ્વાનને આપ્યું, વિવસ્વાને મનુને આપ્યું, મનુ ઈશ્વાકુને આપ્યું.
બરાબર. કેટલું જૂનું આ જ્ઞાન છે એ આપણને ખબર પડે. ભગવદ્ ગીતાનો ઇતિહાસ છે આ 2 શ્લોક ઉપરથી આપણને ખબર પડે. કોઈ એમ કે ભગવાન તો હમણાં દ્વાપર યુગમાં થઈ ગયા ને ભગવદ્ ગીતા ખાલી 5000 વર્ષ પુરાણી છે. એની પહેલા શું હતું આપણે પ્રશ્ન કરીએ. એની પહેલા તો ખાલી વેદો જ હતા. તો અહીંયા આપણે આ શ્લોક થી એમને સમજાવી શકીએ કે ભગવદ્ ગીતા છે શાશ્વત છે, ઇટરનલ છે. 4 સંપ્રદાય પદ્મ પુરાણ મુજબ આપણે જોયા કે જે સંપ્રદાયમાંથી તમે જ્ઞાન લો તો એ ઓથેન્ટિક જ્ઞાન તમને મળી શકે. બરાબર. પરંપરાનું મહત્વ જોયું આપણે. કાળનું ચક્ર જોઈ લીધું. બ્રહ્માજીના જીવનના સાપેક્ષમાં આપણે કાળ જોઈ લીધું. બરાબર. શું કામ આપણે કાળ જોયો? કારણ કે આપને ખબર પડે કે ભાઈ આ એક જન્મ પૂરતી વાત નથી. તો આપણે આપણા થોડી દીર્ઘ દ્રષ્ટિ રાખીએ અને આપણે આગળના પણ આપણા જે કઈ જન્મો થશે જો ખરાબ કર્મો અથવા સારા કર્મો કરીશું તો એ ધ્યાનમાં રાખીએ. એટલા માટે આપણે કાળની શાશ્વતતા જોઈને આપણે આપણી ચેતનાને યોગ્ય જગ્યાએ લગાડીએ. બરાબર. 20 લાખ વર્ષથી ભગવદ્ ગીતા છે એ ધરાતલ ઉપર છે, પૃથ્વી ઉપર છે. બરાબર. અને 12 કરોડ વર્ષ પહેલા તો વિવસ્વાનજીને આપેલી છે. એટલે એ દુનિયાવી ગ્રંથ છે. એવો કોઈ ગ્રંથ નથી કે મારા જેવો કોઈ થોડો કહેવાય વિદ્વાન માણસ. હું તો વિદ્વાન નથી પણ થોડું ઘણું કેવા ભણેલો ગણેલો માણસ હોય અને એના પોતાના તર્ક વિતર્કો અર્થઘટનો એમાં એડ કરે એવું આ જ્ઞાન નથી. હરે કૃષ્ણ. આપણે લાઈવ છીએ ને? લાઈવ બતાવે છે ને તમને? હા પ્રભુ. લાઈવ સ્ટાર્ટ કરી લાઈવ છે. બતાવે છે? Yes, yes. ઓકે ઓકે ઓકે. બરાબર. પછી ભગવાન છે એ આગળ સમજાવે છે આપણા અને ભગવાનમાં શું તફાવત છે, જીવ અને પરમાત્મામાં શું તફાવત છે, જીવ અને ભગવાનમાં શું તફાવત છે. ભગવાન કે મને બધું યાદ રહે છે, તને યાદ રહેતું નથી. પછી અર્જુનજીને ડાઉટ આવે છે કે ભગવાન એવું કઈ રીતના? બરાબર. એટલે ભગવાન એને કે છે કે ભાઈ આપણો અને જે તફાવત છે એ આપણને સમજાવે છે ભગવાન. કૃષ્ણ અને જીવનો તફાવત આપણે આ બ્લોકમાં જોયો હતો. પછી ભગવાન ક્યારે અવતરિત થાય છે, શું કામ અવતરિત થાય છે, 2 શ્લોક ખૂબ ઇમ્પોર્ટન્ટ છે અને બધાને આવડતા હોય છે. પરિત્રાણાય સાધુના. તો એમાં ભગવાનનું જે પ્રાઇમરી પ્રોજેક્ટ છે એ ભક્તોનો ઉદ્ધાર કરવા માટેનો છે, આપણે જોયું. પછી આ 4થા અધ્યાયનો સાર શ્લોક કહી શકાય એવું, જન્મ કર્મ ચમે દિવ્યમ. ભગવાનના જન્મ અને જે કર્મ છે એ દિવ્ય છે. એ આપણે 4થા શ્લોકથી 9મા શ્લોકથી ખ્યાલ આવે. બરાબર. આસક્તિ ભય અને ક્રોધથી મુક્ત થાય, ભગવાનમાં લીન થઈએ તો આપણે ધામને પામી શકીએ. આસક્તિ ભય અને ક્રોધ કેવી રીતના આવે, શું કામ છે, કઈ રીતના આપણે જોયું લીધું. બરાબર. આગળ વધતા જઈએ. પછી ભગવાન બહુ ક્લિયરલી કે છે યે યથા મામ પ્રપદ્યન્તે તાં તથૈવ ભજામ્યહમ. જે ભાવથી તમે મારું શરણ ગ્રહણ કરશો ભગવાન કે એ રીતના હું તમને રેસિપ્રોકેટ કરીશ. એવું નથી કે બધા સરખા છે. અહીંયા ભગવાન કહે છે બધા સરખા નથી. આગળ 7મા અધ્યાયમાં ભગવાન બહુ ક્લિયરલી કહી દેશે કે મારાથી શ્રેષ્ઠ એવું કોઈ તત્વ છે જ નહીં. ક્લિયર કટ. કોઈ દેવી દેવતાઓ નહીં, મારાથી શ્રેષ્ઠ એવું કોઈ તત્વ નથી. એટલે ભગવાન કહે છે જે ભાવથી તમે મારું શરણ ગ્રહણ કરશો 10% તો ભગવાન સામે 10%. બરાબર. બહુ સિમ્પલ વસ્તુ છે. તમે બ્રહ્મ તરીકે ઉપાસના કરો ભગવાન એમાં હેલ્પ કરશે, પરમાત્મા તરીકે એમાં હેલ્પ કરશે, અને જે ઓરિજિનલ સ્વરૂપ છે શ્યામ સુંદર મુરલીધર, બરાબર, તો એમાં. બરાબર. પછી આગળ કે છે કે સકામ કર્મોમાં જેને ફળ જોઈતા હોય એ દેવતાઓની પૂજા કરે છે. આપને ખબર છે, આપણને ભગવદ્ ગીતાનું જ્ઞાન નહોતું તો આપણે બધા દેવતાઓની પૂજા કરતા હતા. તો એ બધા ફળ જલ્દી આપે છે. તો અહીંયા દેવતા અને ભગવાન કૃષ્ણ વચ્ચેનો તફાવત આપણે જોઈ ગયા હતા. 4 પ્રકારના વર્ણો, બરાબર, જેને આપણે બહુ ખરાબ રીતે અત્યારે લઈ લીધા છે, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર. પણ ભગવાન કે છે સ્વભાવ છે અને એ મુજબ માણસ છે પ્રોફેશન ચૂઝ કરે છે અને એક શુદ્ધિકરણની પ્રોસેસ છે. શૂદ્ર છે વૈશ્ય બની શકે, વૈશ્ય ક્ષત્રિય બની શકે અને ક્ષત્રિય બ્રાહ્મણ બની શકે. કોઈ છૂઆછૂત વાળી વાત નથી. બરાબર. પણ આપણે એને છૂઆછૂત તરીકે લઈ લીધું કે ભાઈ શુદ્ર હોય એટલે કે નીચી કાસ્ટ. એવું બિલકુલ નથી. આપણે શુદ્ર હોઈ શકીએ. હવે અત્યારે તો કળિયુગમાં બધા શુદ્ર છે. ઇવન હું પણ શુદ્ર છું. ડોક્ટર થઈને બીજાની આપણે સેવા કરીએ છીએ અને પૈસા લઈએ છીએ, મતલબ આપણે શુદ્ર છીએ. બરાબર. તો વર્ણાશ્રમ ધર્મ, બરાબર, કોના માટે સંન્યાસ કીધેલો છે, બરાબર, અને કોના માટે નથી કીધો એ પણ આપણે જોઈએ. છેલ્લો શ્લોક આપણે 14મો કે ભાઈ આપણે ભગવાન કે છે કે મને કોઈ કર્મનો પ્રભાવ પડતો નથી અને કોઈ ફળની મને કામના નથી. ઘણા બધા એમ કે ભગવાનને સહન કરવું પડે. નહીં, ભગવાનને કોઈ કર્મોના ફળો લેપતા નથી. ભગવાનને કોઈ કર્મનું બંધન થતું નથી. બરાબર. પછી ભગવાન કહે છે કે આગળ જે મુક્ત આત્માઓ છે એ મારી દિવ્ય પ્રકૃતિને જાણેલી છે, તો તું એના પગલે ચાલો તમે બધા. બરાબર. અહીંયા આપણો એ વિભાગ પૂર્ણ થતો હતો. હવે નવો વિભાગ જે ચાલુ થાય છે એમાં કર્મથી સ્ટાર્ટ થાય છે 16મો શ્લોક. બરાબર. તો 16મા શ્લોકમાં ભગવાન કહે છે કર્મ શું છે, અકર્મ શું છે, એનો નિર્ણય કરવામાં બુદ્ધિશાળી મનુષ્યોની મતિ મૂંઝાય છે. સારા વેલ એજ્યુકેટેડ માણસોની બુદ્ધિ મૂંઝાઈ જાય કે કર્મ શું છે.
બરાબર, કન્ફ્યુઝન થઈ જાય, શું કરવું શું ના કરવું, પાપ કરવું. જનરલી પાપ નથી કરવું એ બધાને ખબર છે, પણ પાપ કોને કહેવાય એ અત્યારે કહેવાય ખબર નથી. બરાબર, પુણ્ય કરવું કે નહીં, બરાબર, એ ખબર નથી. તો ભગવાન કહે છે કે આ જ્ઞાન હું તને આપીશ, કર્મની વિશેની સમજૂતી તને આપીશ, એ જાણીને તું સર્વ અશુભ માંથી મુક્ત થઈ જઈશ. તો હવે એકચ્યુઅલી આ રેકોર્ડિંગ થાય છે એટલે આપણે ડિટેલમાં જ લઈશું. બરાબર, ફરીથી બધા શ્લોકો. તો અહીંયા પ્રભુપાદજી ભાવાર્થમાં લખે છે કે આપણી આની પહેલા જો ભગવાન એમ કીધું કે ભાઈ મુક્તાત્માને ફોલો કરવાના છે, મુક્તાત્માને ફોલો કરી અને આપણે દિવ્ય ધામમાં જઈ શકીએ. એવું નહીં કે આપણે સ્વતંત્રપણે આપણી કોઈ ઉપજાવી કાઢેલી પ્રોસિજર થી આત્મ સાક્ષાત કરીશું. ભગવાન ના પાડે છે. ઇવન ભગવાન આ ચેપ્ટરની શરૂઆતમાં ગુરુ શિષ્ય પરંપરાનું મહત્વ આપણને સમજાવે છે કે ભાઈ મેં સૂર્યદેવને આપ્યું, એને વિવસ્વાન, બરાબર, વિવસ્વાનને આપ્યું, મનુને આપે છે, ઈશ્વાકુને આપે છે. બરાબર, તો એનો મતલબ એવો કે ગુરુ શિષ્ય પરંપરા મુજબ જ આ જ્ઞાનને આપણે ગ્રહણ કરી શકીએ. તો મુક્તાત્માઓને આપણે ફોલો કરીશું તો આપણે મૂંઝાઈશું નહીં. હવે અત્યારે છેલ્લે જયારે દ્વાપર યુગમાં ભગવાન આવ્યા તો એને આ જ્ઞાન ફરીથી જયારે આપ્યું તો અર્જુનજીને આપ્યું. તો આપણે હવે નિસંદેહ અર્જુનજીને જો ફોલો કરશું તો આપણે મૂંઝાઈશું નહીં. બાકી આપણે એવું વિચારશું કે નહીં, હું તો પ્રાયોગિક માર્ગ અપનાવીશ. પ્રાયોગિક માર્ગ એટલે હું 4 વેદો વાંચીશ, ઉપનિષદો વાંચીશ, પુરાણો વાંચીશ ને પછી હું નક્કી કરીશ કે ખરેખર આમાં સાચું શું છે. તો એ પોસિબલ નથી, કારણ કે ધર્મના સિદ્ધાંતો ભગવાન નક્કી કરે છે. શ્રીમદ ભાગવતમ 6ઠ્ઠો સ્કંદ 3જો અધ્યાય 19મો શ્લોકની અંદર ભગવાન ક્લિયરલી કહે છે કે ધર્મ તું સાક્ષાત ભગવત પ્રણીતમ. વેદવ્યાસજી લખે છે ધર્મ તું સાક્ષાત ભગવત પ્રણીતમ, કે ધર્મ એ જ છે જે ભગવાન કહે છે. બરાબર, તો હવે આપણે અર્જુનને ફોલો કરીશું તો આપણે મોહમાં પડીશું નહીં, મૂંઝાઈશું નહીં. બરાબર, મુક્તાત્માની વાત થાય છે તો આપણે કાલે 12 મહાજનો, આ યાદ રાખવાનું, મુક્તાત્મા 12 મહાજનો, એને પણ મુક્તાત્મા કીધા છે. બરાબર, સૌથી પહેલું નામ આવે છે શિવજી, મહાદેવજી મુક્તાત્મા છે, ભગવાનના સૌથી પ્રિય ભક્ત મહાદેવજી. બરાબર, પછી બ્રહ્માજી, નારદજી, મનુ, 4 કુમારો, પછી કપિલ મુનિ, પછી પ્રહલાદ મહારાજ, ભીષ્મદેવ, સુખદેવ ગોસ્વામીજી, યમરાજજી, જનક રાજા અને બલિ રાજા. આ 12 છે એને 12 મહાજનો કીધા છે. એટલે શિવજી છે એ તો વૈષ્ણવ નામ યથા સંભો એમ કીધું છે કે સૌથી ઉચ્ચ કોટીના કોઈ જો વૈષ્ણવ હોય તો એ શિવજી છે. પણ અત્યારના માણસો છે એ શૈવ પંથવાળા અલગ ચાલે છે, વિષ્ણુ પંથવાળા અલગ ચાલે. પણ વિષ્ણુ પંથવાળાને ખબર છે વૈષ્ણવ નામ યથા સંભો. આપણા બધા ઇસ્કોન વાળા ભક્તો છે શિવજીની ખૂબ ખૂબ આદર ભાવથી ભક્તિ કરે છે સાથે સાથે. બિલકુલ એવું નહીં કે નહીં કૃષ્ણ ઓનલી, ના, બિલકુલ નહીં. કારણ કે ભગવાનને શિવજી ખૂબ પ્રિય છે. આગળનો શ્લોક આપણે જોઈએ તો ભગવાન કહે છે કે કર્મની આટી ઘૂંટી સમજવી ઘણી કઠિન છે. શું કામ? કારણ કે કર્મની આટી ઘૂંટી ખૂબ મુશ્કેલ છે. તમે વિચારો કે અત્યારે જે કઈ આપણે સારું ભોગવીએ છીએ અથવા સારી પરિસ્થિતિમાં છીએ અથવા તો આપણને કોઈ ખરાબ પરિસ્થિતિમાં છીએ તો એ કયા કર્મના અનુસાર આપણે છીએ એ આપણે ક્યારેય નહીં જાણી શકીએ. બરાબર, કેવા એવા આપણા કર્મ થઈ ગયા હતા પેલા ખરાબ કે અત્યારે આ પરિસ્થિતિ ભોગવી છે, અથવા તો ક્યાં એવા પુણ્ય કર્મ કરી દીધા કે અત્યારે સારી પરિસ્થિતિ ભોગવે છે, આપને ખબર પડશે નહીં. એટલે સમજવી ઘણી કઠિન છે. તેથી મનુષ્ય કર્મ શું છે, વિકર્મ શું છે, અકર્મ શું છે એ યોગ્ય રીતે જાણવું જોઈએ. કર્મની ગતિ અતિ ગૂઢ છે ભગવાન કહે છે. બરાબર, તો કર્મની આટી ઘૂંટી આપણે હવે જો જાણવાની એટલી જ કોશિશ કરીશું તો નેક્સ્ટ બર્થ, ભવિષ્યમાં, બરાબર, કદાચ આ જન્મમાં ભક્તિ પૂર્ણ ના થાય તો ભગવાન કહે છે કે ભાઈ સારો બર્થ આપણને આપશે, મનુષ્ય જન્મ આપશે. બાકી તમને ખબર છે કે મારા અને તમારા એટલા સારા કર્મો નથી કે નજીકના ભવિષ્યમાં આપણને મનુષ્ય જન્મ મળે. બરાબર, પણ એટલીસ્ટ ભક્તિ જો ભક્તિ કરીશું તો ભગવાન ગેરંટી આપે છે. બરાબર, તો કોશિશ કરીશું તો ભવિષ્યમાં જરૂર આપણે બચી શકીશું. કર્મ વિકર્મની આટી ઘૂંટી થોડી સમજવાની કોશિશ કરશું તો. બરાબર, હવે આપણે આની પહેલાની સ્લાઇડ હતી એ લઈએ. તો કર્મ એટલે શું? તો કર્મ એટલે એવું કર્તવ્ય છે કે જે વિદિત શાસ્ત્ર એટલે કે વેદોમાં જે નિયમો, રૂલ્સ, રેગ્યુલેશન બતાવ્યા છે એ મુજબ જે કરે છે, બરાબર, એને કર્મ કહેવાય. કર્મ એટલે સકામ કર્મ પણ કહી શકાય, પુણ્ય કર્મ પણ કહી શકાય અને સારા કર્મ પણ કહી શકાય. બધા કર્મની અંદર આવે. બીજું છે વિકર્મ, તો કે જે કર્મો કોઈની સ્વતંત્રતાના દુરુપયોગ દ્વારા કરવામાં આવે, મતલબ પાપ કર્મો, ખોટા કર્મો, ખરાબ કર્મો. જે ખરાબ કર્મો છે બધા વિકર્મમાં આવે, શાસ્ત્રને ફોલો નથી કરતા. ત્રીજું અકર્મ. અકર્મ એવા કર્મ છે કે જે જન્મ મૃત્યુ જરા વ્યાધિમાં થી જે આપણું ચક્ર છે એમાંથી આપણે મુક્ત કરે. અકર્મ. અકર્મ એટલે ભક્તિ. બરાબર, મારો વોઇસ અને સ્લાઇડ બંને ક્લિયર છે ને? હરે કૃષ્ણ. હા, ક્લિયર છે. ઓકે,
થેન્ક યુ. તો વિકર્મીઓ કોને કહેવાય? કે જે વેદોના નિયમોનું પાલન નથી કરતા, તો એનું અલ્ટિમેટલી શું ગતિ થાય? તો કે અધોગતિ થાય, નીચલી યોનિમાં એનો જન્મ થાય. આપણે ગોલોક ચાર્ટ જોયો તો લેવલ 1 ની અંદર, તો તમને બધાને ખબર છે કે ભાઈ 14 લોક છે. હવે આપણે એમાં 14 લોકમાંથી ઓલમોસ્ટ આપણે ભૂવર લોકમાં છીએ, તો આપણે નીચે 6 લોક છે, તો આપણે નીચે જવું છે કે ઉપર જવું છે, એ આપણે નક્કી કરવાનું છે. તો આ જે છે વિકર્મીઓ, એને સંત લોકો દ્વારા બિલકુલ પ્રશંસનીય નથી. સંત લોકો એને ક્યારેય સારા કહેતા નથી, કારણ કે જીવનનો જે મૂળ ઉદ્દેશ્ય છે કૃષ્ણને પામવું, બરાબર, એ ઉદ્દેશ્યને ક્યારેય મેળવી શકતા નથી વિકર્મીઓ. બીજા છે કર્મીઓ. એ લોકો પવિત્ર છે, વેદોના નિયમોનું પાલન કરે છે, પણ મોસ્ટ ઓફ એનું જે ધ્યેય છે એ ઇન્દ્રિય તૃપ્તિ હોય છે, અથવા તો પોતાનો સ્વાર્થ હોય છે, બ્રહ્મમાં વિલીન થઈ જવું અને આ જન્મ મૃત્યુના ચક્રમાંથી છૂટી જવું. પણ સેવાનો, ભગવાનની સેવાનો કોઈ ભાવ નથી હોતો, બરાબર. સ્વર્ગ પ્રાપ્ત કરવું હોય છે, દેવતાઓનું સ્થાન લેવું હોય છે, અપ્સરાઓ જોઈતી હોય છે, મદિરા પાન કરવું હોય છે, મતલબ ઇન્દ્રિય ભોગો. ઘણા બધા અહીંયા ભોગો ના ભોગવે તો મોટા મોટા કર્મકાંડો હવનો કરીને એવું ઈચ્છે કે ભાઈ અહીંયા નહીં તો કઈ નહીં, નેક્સ્ટ બર્થમાં તો જરૂરથી હું ભોગવીશ. તો આ બધા કર્મીઓ. પણ અલ્ટિમેટલી તો સ્વર્ગમાં કદાચ જન્મ થાય તો ક્ષીણે પુણ્ય મૃત્યુલોકમ વિસંતિ, પાછું મૃત્યુલોકમાં આવવું પડશે, બરાબર. એક મિનિટ. હરે કૃષ્ણ. તો મૃત્યુલોકમ વિસંતિ, બરાબર. પછી અકર્મીઓ. અકર્મીઓ કોને કહેવાય? અકર્મીઓ એટલે કે જે ભગવાન કૃષ્ણની અવિરત ભક્તિની અંદર જે લાગેલા છે ને, એ બધા અકર્મીઓ કહેવાય. અકર્મી એટલે જન્મ મૃત્યુ જરા વ્યાધિમાં છૂટી જાય, કારણ કે એને ખબર છે કે કર્મકાંડી જે કઈ જ્ઞાન છે અથવા જે કઈ ફળ છે એ અલ્ટિમેટલી દુઃખ ભરી દુનિયામાં પાછા આપણને લઈ આવશે. અહીંયા જ પાછા આપણે આવવું પડશે. એક જ મિનિટ. તો અકર્મીઓ, બરાબર. પછી આપણે આગળ ચાલીએ. તો જે મનુષ્ય કર્મમાં અકર્મ અને અકર્મમાં કર્મ જુએ છે, તે બધા મનુષ્યોમાં બુદ્ધિમાન છે અને બધા પ્રકારના કર્મોમાં પ્રવૃત્ત રહીને પણ દિવ્ય સ્થિતિમાં રહે છે. તો અકર્મમાં કર્મ આપણે જોયું, અકર્મમાં કર્મ અને કર્મમાં અકર્મ. ઘણી વખત આપણને આ વસ્તુ સમજાય નહીં. કર્મમાં અકર્મ એટલે તો જે કઈ આપણે કર્મ કરીએ છીએ, રૂટીન જે કઈ આપણું કામ કરીએ છીએ, જોબ કરીએ છીએ, બિઝનેસ કરીએ છીએ, તો એની અંદર ભક્તિ આપણે કઈ રીતના કનેક્ટ કરી શકીએ? ધારો કે આપણે જોબ કરીએ છીએ તો એમાંથી જે કઈ ફળ મળે છે તો આપણે ભગવાનને આપણે અર્પણ કરીએ, તો એ આપણે એને ભગવાન સાથે જોડી દીધું કહેવાય. માતાજીઓ બધા આપણા માટે રસોઈ બનાવતા હોય તો એનો ભાવ એવો હોવો જોઈએ કે હું ઠાકોરજી માટે બનાવું છું, હું ઠાકોરજીને હું જમાડું છું, બરાબર. આવા ભાવથી બનાવે અને ઠાકોરજીને જમાડે ને પછી એ બધો પ્રસાદ છે એ બધી રસોઈમાં મિક્સ કરીને બધાને આપી દે, બરાબર. તો આવો ભાવ થાય તો એ કર્મની અંદર અકર્મ થઈ ગયું. અકર્મની અંદર કર્મ અને કર્મની અંદર અકર્મ. તો આપણે કર્મની અંદર એ આપણે અકર્મ જોયું. અને અકર્મ એટલે શું? ધારો કે કોઈ ધ્યાનમાં બેસી જાય, યોગ કરવા બેસી જાય, તપસ્યા કરવા જતું રહીએ, તો એની અંદર શરીર નિર્વાહ માટે એને કર્મ કરવું જ પડે, કંઈક ને કંઈક. અને એટલીસ્ટ છેલ્લે એને બ્રિધિંગ તો લેવું જ પડે ને. શ્વાસ લીધા વગર તો કોઈ જીવી નથી શકવાનું. તો એ થઈ ગયું અકર્મમાં કર્મ. તો એ આવું જે જોવે છે, ભગવાન એમ કે છે કે મનુષ્ય બુદ્ધિમાન છે અને બધા પ્રકારના કર્મોમાં પ્રવૃત્ત રહીને પણ દિવ્ય સ્થિતિમાં, બધા પ્રકારના કર્મો. કૃષ્ણ ભક્ત છે, બહુ બિઝી હોય. આપણે કાલે વાત થઈ ગઈ હતી કે નામ નિષ્ઠાદાસ પ્રભુ છે, તો ઘણી વાર રાત્રે 1-1.5 વાગે એનો મેસેજ આવે, પીપીટી તૈયાર કરતા હોય, લેક્ચર પ્રિપેરેશન કરતા હોય, બરાબર. અને 3:30 વાગે તો એનું જે રૂટીન ઉઠવાનું છે એ તો છે, 3:30 વાગે ઉઠવાનું, મંગળા આરતી કરવાની, ભગવાનના ભોગની તૈયારી કરતા હોય, સાધના કરતા. આ તો બધું રેગ્યુલર છે. તો તમે વિચાર કરો કે એની ઊંઘ કેટલી કલાકની હશે. તો ઘણા બધાને એમ થાય કે આધ્યાત્મિકમાં જતા રહીએ ને મંદિરમાં એટલે કઈ કામ ના કરવાનું હોય એમ, કોઈ આપણને કામ નથી, કોઈ ચિંતા નથી. બિલકુલ એવું નથી. ચિંતા જરૂર નથી, પણ કામ ખૂબ છે. ભગવાનની સેવા ખૂબ કરવી પડે. ભક્તિ છે એ ઈઝી પ્રોસેસ બિલકુલ નથી, બરાબર. તો જે કૃષ્ણ ભાવના મૃતની અંદર જે માણસ હોય ને, એ કર્મ બંધનથી મુક્ત થઈ જાય, કારણ કે એના જે બધા જ કર્મો છે એ કૃષ્ણ પ્રત્યાર્થી હોય, વિષ્ણુ પ્રત્યાર્થી હોય. એટલા માટે કહેવાય કે બધા કામની અંદર પરોવાયેલો હોવા છતાં એને કર્મનું બંધન લાગુ પડતું નથી, કારણ કે ભગવાનને કર્મનું બંધન લાગુ નથી પડતું, તો ભગવાનના ભક્તોને પણ કર્મનું બંધન લાગુ પડે નહીં. આગળ ભગવાન કહે છે કે જે મનુષ્યનો પ્રત્યેક પ્રયાસ
ઇન્દ્રિય તૃપ્તિની કામનાથી રહિત હોય દરેક પ્રયાસ, એને પૂર્ણ જ્ઞાની કહેવાય. ઇન્દ્રિય તૃપ્તિની કામના ન હોય, કારણ કે ઇન્દ્રિય તૃપ્તિની કામના નથી. શું કામ નથી? કારણ કે એની બધી ઇન્દ્રિયો છે ભગવાનમાં લાગેલી છે, ભગવાનની સેવામાં એ રત છે, તો એને ભગવાન કે છે પૂર્ણ જ્ઞાની છે. તો પૂર્ણ જ્ઞાની હોય તો જ ઇન્દ્રિય તૃપ્તિથી બચી શકાય છે. બાકી અજ્ઞાની જે માણસો છે એના માટે તેવું છે કે ભાઈ જિંદગી મિલેગી ના દોબારા, બરાબર. આ એક જ જન્મ મળી ગયો છે, એન્જોય કરી લઈએ, ફરી લઈએ, રખડી લઈએ, મોજ કરી લઈએ. પાછો આ સમય આવશે કે નહીં કોને ખબર ભાઈ. અહીંયા ભગવદ ગીતા કરો છો, મોજ કરો ને યાર. આ જે સ્ટેટમેન્ટ છે એ અજ્ઞાની માણસોના સ્ટેટમેન્ટ છે, બરાબર. પછી તો તેને જ સંતજનો એવો કરતા કહે છે જેને પૂર્ણ જ્ઞાન રૂપી અગ્નિથી કર્મ ફળ બાળીને ભસ્મ કરી દીધા છે. તો અહીંયા જે દિવ્ય જ્ઞાન છે એની કમ્પેરિઝન કરી છે ફાયર સાથે, અગ્નિ સાથે. ફાયર શું કરે? અગ્નિ શું કરે કે બધા ને શુદ્ધ કરી નાખે. અગ્નિમાં જે વસ્તુ જાય બધું બળીને ખાક થઈ જાય, શુદ્ધ થઈ જાય, અલ્ટિમેટલી શુદ્ધ થઈ જાય. અમારે ઓપરેશન ની અંદર અમારા જે કઈ સાધનો ને બધા શુદ્ધ કરવા હોય તેમાં અગ્નિનો ઉપયોગ થાય, ફાયર કરવા પડે સાધનો. ઇવન ઓપરેશન ની ટ્રોલી હોય તેમાં સ્પિરિટ ને બધું નાખીને પેલા ફાયર કરે, બરાબર. આમાં ઘણા બધા અમારા ડોક્ટર મેડમ ને છે એમને ખ્યાલ છે કે અગ્નિનો ઉપયોગ એમાં પણ થાય, તો શુદ્ધ કરી દે. સેમ વિથ દિવ્ય જ્ઞાન છે એ અગ્નિ છે, એની અંદર તમારા બધા કર્મો ફળો બળીને ખાક થઈ જાય, સારા અને ખરાબ બને, બરાબર. તો કૃષ્ણ ભાવના પણ મનુષ્યના જે કઈ કર્મો હોય ને એને સમજે કોણ? તો કે જે પૂર્ણ જ્ઞાની હોય એ જ સમજી શકે, બરાબર. કારણ કે એને ખબર છે કે ઇન્દ્રિય તૃપ્તિનું જે સુખ છે એ ટેમ્પરરી છે. સારા કર્મ, ખરાબ કર્મ, પુણ્ય કર્મ બધું એને કઈ લેવા દેવા નથી, કારણ કે એને ખબર છે કે બધું બંધનકારક છે. એ હંમેશા અકર્મમાં હોય. હમણાં આપણે નારદજી જોયા હતા, તો નારદજી જે સતત અકર્મમાં હોય, સતત ભક્તિમાં. નારદજી એક જ એવા ભક્ત છે કે એ આપણે 14 લોક જોયા હતા ભૌતિક જગતના, પછી શિવલોક છે, બરાબર, વૈકુંઠ છે, ગોલોક છે, તો ગમે ત્યાં જઈ શકે, ગમે ત્યાં. ભગવાનના એકદમ પ્રિય ભક્ત છે, ગમે ત્યાં જઈ શકે. પણ આ સિરિયલો વાળાએ નારદજીનું કેરેક્ટર એકદમ ખરાબ ચિતરી દીધું છે. નારાયણ નારાયણ, જાણે કાર્ટૂન હોય એવું ચિતરી દીધું છે. તમે વિચાર કરો કે નારદજી છે વેદ વ્યાસજીના ગુરુજી હતા, જેને 4 વેદોની રચના કરેલી, 18 પુરાણો, 108 ઉપનિષદો તેની રચના કરી. વેદ વ્યાસજીના ગુરુ નારદજી હતા, પ્રહલાદ મુનિના ગુરુ નારદજી હતા. તો આટલા મહાન સંત છે, પણ આપણી સિરિયલો વાળા એને કેવી રીતના ચિત્રે? એક જાણે કાર્ટૂન કેરેક્ટર હોય એ રીતના, બરાબર. તો કર્મના ફળની આસક્તિ છોડીને જે સદાય સંતુષ્ટ ને સ્વાવલંબી રહે છે, કર્મના ફળની આસક્તિ નથી, ફળની આશા નથી. શું કામ એને ફળની આશા નથી? બરાબર. તો કે સંતુષ્ટ છે. કારણ કે સંતુષ્ટ શું કામ છે? એ સ્વતંત્ર છે, સ્વાવલંબી રહે છે, ફળની આશા નથી. કારણ કે ફળની આશા કોને હોય? જેને સુખ દુઃખ, જય પરાજય, ડર આનંદ આ બધું હોય, દ્વૈત ભાવ હોય આ બધા, બરાબર. તો એને ફળની આસક્તિ વધારે હોય. પણ આમને તો ફળની આસક્તિ નથી, બરાબર. સુખ દુઃખ, જય પરાજય, ડર આનંદ નું કઈ એને લેવા દેવા નથી. હંમેશા અકર્મમાં રહે છે. સુખ હોય તો હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. દુઃખ હોય તો હરે કૃષ્ણ મહામંત્રનો સતત જાપ કરશે. પાપ કર્મમાં એને કઈ લેવા દેવા નથી, અને પુણ્ય કર્મમાં એને કોઈ લેવા દેવા નથી. કારણ કે એને ખબર છે બંને બાંધે છે, બંને બંધન કરતા છે, બરાબર. એટલે ક્યારે એ સકામ કર્મો નથી કરતો. તે બધા પ્રકારના કર્મોમાં પ્રવૃત્ત રહેતો હોવા છતાં સકામ કર્મ કરતો નથી, બરાબર. હંમેશા ભગવાનની સેવામાં લીન હોય, તેની દરેક સેકન્ડ ભગવાનની સેવામાં લીન હોય, બરાબર. સતત બીજી હોય, પોતાનું નિયત કર્મ પણ કરતો હોય અને ભગવાનની સેવા પણ કરતો હોય છે, બરાબર. સતત બીજી હોય છે, બરાબર. છતાં એ સકામ કર્મ કરતો નથી. કર્મના બંધનની જે આવી જે મુક્તિ છે એ તો જ આપણને શક્ય બની શકે કે જો આપણે ભગવાન કૃષ્ણની અંદર આપણું મનને પોરવી દઈએ, બરાબર. નહીતર એ શક્ય નથી. પ્રભુપાદજી ભાવાર્થમાં તો ત્યાં સુધી લખે છે કે આવા જે ભક્ત છે એ તો પોતાના શરીર નિર્વાહ માટે પણ છેલ્લે કઈ કરતા નથી, એને આકર્ષણ નથી રહેતું. કરતા નથી મતલબ એને કઈ આકર્ષણ નથી રહેતું. જે પ્રસાદ મળે એ પ્રસાદ ખાઈ લે થોડો ઘણો, બાકી આખું કહેવાય ભગવાનની ભક્તિ અકર્મ, હરે કૃષ્ણ મહામંત્ર. 100% એને ભગવાનમાં વિશ્વાસ હોય, ભગવાનમાં શ્રદ્ધા હોય, શરણાગત હોય, 100% શરણાગત હોય, બરાબર. બધું કૃષ્ણ ઉપર છોડી દે, બરાબર. તો આવા જે ભક્તો છે એને શુભ અશુભ બધાથી મુક્ત હોય અને સદાય મુક્ત રહે છે. આવા એક મહાન ભક્ત માધવેન્દ્રપુરી વૃંદાવનની અંદર હતા, બરાબર. આ એક ઘટના છે, છેલ્લા સમય મળશે આજે તો કરીશું. એક બીજી વૃંદાવનની ઘટના પણ છે. બે ઘટના મને યાદ આવે છે મહાન ભક્તોની, બરાબર.
તો આવો જ્ઞાની મનુષ્ય મન તથા બુદ્ધિને સંપૂર્ણપણે સંયમિત કરીને કાર્ય કરે છે. મનને સંયમિત કરે છે કારણ કે મનને સંયમિત કરવું ખૂબ જરૂરી છે. મનને સંયમિત નહીં કરીએ તો ખોટા કામમાં તરત લાગી જશે. બુદ્ધિને સંયમિત આપણે નહીં કરીએ તો બુદ્ધિ તરત મન જે પ્રમાણે કહેશે એ મુજબના પ્લાનિંગ કરવામાં લાગી જશે. મન ઈચ્છા કરશે એટલે બુદ્ધિ તરત એના કહેવાય ને કે એનાલિસિસ કરવા માંડશે, નહીં આમ કરીશ તો આ તને મળી જશે, આ ખોટું કર્મ કરીશ તો આ મળી જશે. એટલે મન અને બુદ્ધિને સંયમિત કરીને કાર્ય કરે છે આવો જ્ઞાની મનુષ્ય. બરાબર. પછી પોતાની સંપત્તિના સ્વામિત્વનો સર્વથા ત્યાગ કરે છે. સંપત્તિ છે એની પાસે, નિયત કર્મ કરે છે એટલે પોતાની સંપત્તિ છે, પણ એનો જે સ્વામિત્વનો ભાવ છે એને ત્યાગી દે છે. બરાબર. એવું નથી કે એની પાસે કોઈ સંપત્તિ નથી, પણ એની પાસે જે કઈ સંપત્તિ છે એનો સ્વામિત્વનો ભાવ છે એ ત્યાગી દે. કારણ કે એને ખબર છે કે મારી પાસે જે કઈ છે એ મારા કૃષ્ણનું છે, મારું કઈ નથી, હું માલિક નથી, જે કઈ દીધેલું છે એ કૃષ્ણનું છે. બરાબર. તો જીવન નિર્વાહ અર્થે ખપ પૂરતું જ કાર્ય કરે છે. અહીં ભગવાન કહે છે જીવન નિર્વાહ માટે ખાલી ખપ પૂરતું કાર્ય કરે છે. બરાબર. એવું નહીં કે સતત 24 કલાક 12 કલાક 15 કલાક સતત કાર્ય કરે. અત્યારે તો કહેવાય કે પેશનનો જમાનો છે. બરાબર. કોઈ એમ કે ભાઈ હું તો બરાબર તમે કયો એટલું કામ કરું, મારી આસ્થાઓ પૂર્ણ થવી જોઈએ, એટલે માણસો અત્યારે 22 કલાક ડે એન્ડ નાઇટ બરાબર બે પાળીમાં કામ કરતા હોય છે. બરાબર. અલ્ટિમેટલી એનો ગોલ શું છે? કઈક કામના છે કે આ મકાન લઈ લેવું છે, ગાડી લઈ લે, પણ એ બધું અહીંયા જ રહી જવાનું છે. બરાબર. તો મનુષ્ય જીવન આપણને મળ્યું છે તો થોડો સમય કાઢી અને ભગવાનની ભક્તિમાં જરૂર લગાડવો પડે તો કદાચ બીજી વાર મનુષ્ય જીવન મળશે. ભક્તિ પૂર્ણ થાય એ તો બહુ ઉચ્ચ કોટીની વાત છે. બરાબર. તો અત્યારે તો માણસો 12 કલાક 15 કલાક સતત કામ કરતા હોય, પાછળની કામ ના હોય, હું સીઈઓ બની જાઉં, હું તો ચેરપર્સન બની જાઉં, હું તો ઝંડા ગાડી દઉં, એમ કહેવાય ને ઝંડા ગાડી દેવા છે આપણે. તો એટલી પ્રગતિ કરવી છે ને એ માણસોની આંખ અંજે જવી જોઈએ. એટલું ઉપર ચડી જવું છે, પછી છેક ઉપર ચડે નીચે કોઈ દેખાય નહીં. બરાબર. નીચે કોઈ દેખાય નહીં, ઇવન એના ઘરના સગાવાલાય ના દેખાય, એટલા ઉપર ચડી જાય. બરાબર. ઝંડા ગાડી દે. આવા માણસો જે ખૂબ ઝંડા ગાડે, ખૂબ પ્રગતિ કરે, એમાંથી લગભગ 98% છે ને એ ઝંડાની નીચે બેસીને પછી દારૂ પીતા હોય છે. થોડો હાયર ક્વોલિટીનો દારૂ હોય છે, પણ અલ્ટિમેટલી એ છે ખૂબ પ્રગતિ કરે, છેલ્લે ઊંઘની દવા લેવી પડતી હોય છે, રાત્રે ઊંઘ પણ આવતી ના હોય, ડિપ્રેશન, સ્ટ્રેસ, ડાયાબિટીસ, હાઇપરટેન્શન, બીપી, બધું સતત ચિંતા હોય ને એટલો મોટો વહીવટ સંભાળવા માટે. પણ જ્ઞાની માણસ છે એ જીવન નિર્વાહ પૂરતું ખપ પૂરતું કામ કરે, બાકીનો એનો સમય છે હરે કૃષ્ણ મહામંત્ર, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે. સતત આની અંદર હોય છે. બરાબર. શરીરનું પાલન કરે છે કારણ કે શરીર છે એ ભક્તિ કરવા માટેનું એક સાધન છે. બરાબર. એટલે તમે શરીરનું પાલન કરો, થોડું યોગ કરતા હોય, નોર્મલ એક્સરસાઇઝ કરતા હોય, આ બધું તમે કરો, બરાબર છે. સારું ફૂડ ખાઓ. શું કામ? કારણ કે ભગવાને આપણે શરીર આપ્યું છે તો શરીરને સાચવવાની આપણી ફરજ છે. આપણે શરીરને સુસજ્જિત કરીએ, શણગારીએ, બરાબર છે. કારણ કે ભગવાન આની અંદર બિરાજમાન છે, ભગવાનનું આ મંદિર છે, એ બરાબર છે. આપણે એને જમાડીએ. આપણે ત્યાં જે બાળકો છે તો ભગવાન એક આત્મા આપણને આપેલી છે. બરાબર. તો આપણી ફરજ છે કે એ આત્માને આપણે ભગવાન તરફ લઈ જઈએ, એ આપણી ફરજ છે. બરાબર. પ્રભુપાદ ત્યાં સુધી કહે છે કે જો તમારે ત્યાં સંતાન હોય, બાળકો હોય, અને જો તમે એને ભક્તિ ભાવમાં ના લગાડી શકો અથવા તમે એને કૃષ્ણ તરફ ના લઈ જઈ શકો ને તો તમને કહેવાય સંતાનો પ્રાપ્ત કરવાનો કોઈ હક જ નથી. કારણ કે એ આત્મા આવી જ એટલા માટે છે ને તમારી પાસે, એને મનુષ્ય જન્મ મળ્યો છે. બરાબર. મનુષ્ય જન્મ તમારે ત્યાં આવ્યો છે, તમારી ફરજ બને કે તમે એને ભક્તિમાં લગાડો અને એનું આ જીવન છે સાર્થક કરો. બરાબર. તો શરીર છે એ સાધન છે એટલે કરવું જોઈએ. બરાબર. એટલે આ જે શ્લોક છે ને એ હકીકતે ગૃહસ્થ માણસોને લાગુ પડે. મેં કાલે કીધું હતું કે આપણે ગૃહસ્થ હોય તો ગૃહસ્થ થતા અને ગૃહસ્થાશ્રમમાં રહેતા ભક્તિ આપણે કઈ રીતના કરી શકીએ. બરાબર. એ આમાં છે કે બધા કામની અંદર કૃષ્ણને સેન્ટરમાં રાખીએ તો આ પોસિબલ બને. આગળના શ્લોકમાં જે મનુષ્ય અનાયાસે થતા લાભથી સંતુષ્ટ રહે છે, જે દ્વંદ્વથી રહે છે, અનાયાસે થતો લાભ છે. ક્યારેક પ્રમોશન મળી ગયું, ઇટ્સ ઓકે. ક્યારેક એક દિવસમાં 3 ઓપરેશન થાય, ક્યારેક એક દિવસમાં 1 પણ ના થાય, ક્યારેક અઠવાડિયામાં 10 ઓપરેશન થાય, ક્યારેક 5 દિવસ આરામ કરવાનો થાય, ઇટ્સ ઓકે. ચાલે, એમાં કઈ ચિંતા કરવાની જરૂર નથી. તો અનાયાસે થતા લાભથી સંતુષ્ટ રહે છે, દ્વંદ્વથી રહિત હોય છે. દ્વંદ્વ એટલે દ્વૈત ભાવ. દ્વૈત ભાવ એટલે શું? તો કે સુખ અને દુઃખ, લાભ અને હાનિ, ડર અને આનંદ, જય અને પરાજય, આ બધા દ્વૈત ભાવ હોય એનાથી એ મુક્ત હોય છે, રહિત હોય છે. અને ઈર્ષા નથી કરતો. ઈર્ષા શું કામ નથી કરતો? બરાબર.
કારણ કે ઈર્ષા નથી કરતો, કારણ કે દ્વંદ્વથી રહી છે અને સુખ દુઃખ હારે લેવા દેવા નથી. સુખની કામના હોય એ માણસને ઈર્ષા હોય, બરાબર. અત્યારે મોટા ભાગે બધાને ઈર્ષા હોય કે ભાઈ કોઈ બાજુવાળો થોડોક આગળ વધી જાય એટલે તરત એને ઈર્ષા હોય કે ભાઈ ઈ કેમ આગળ વધી ગયો, એની તો કોઈ ઓકાત નહોતી, એની કોઈ તેવડ નહોતી, કઈ રીતના એને કર્યું હશે. અથવા એક્ઝામમાં કોઈ ટોપ કરે તો આપણે એમ કે ભાઈ કોઈ મહેનત નહોતી કરી, કઈ રીતના ટોપ થઈ ગયો, બરાબર. મારા કરતા કોઈક ઓપરેશન સારું કરે, સારું રિઝલ્ટ મળે તો તરત આપણને ઈર્ષા થાય. એ એક તો હજી 2 વર્ષથી જ એને હોસ્પિટલ ચાલુ કરી છે, મારે તો 12 વર્ષથી હોસ્પિટલ છે, એનું રિઝલ્ટ આટલું સારું કઈ રીતના હોય શકે, તરત આપણને ઈર્ષા થાય, બરાબર. ભગવાનના ભક્તો હોય એને ઈર્ષા હોતી નથી, બરાબર. પછી સફળતા અને નિષ્ફળતા બંનેમાં સ્થિર રહે છે. સફળતા અને નિષ્ફળતામાં શું કામ સ્થિર રહે? અને ઈર્ષા છે જ નહીં તો સ્થિર રહેવાનું ને, કારણ કે કોમ્પિટિશનમાં નથી. હરે કૃષ્ણ, વેલકમ. બધાનો ખૂબ ખૂબ આભાર અને ધન્યવાદ. તમે બધા ફરીથી જોડાઈ ગયા છો આજે. કાલે થોડુંક નેટવર્કના ઇસ્યુના કારણે તમારો બધાનો સમય થોડો મારા કારણે બગડ્યો, વેસ્ટ થયો. થેન્ક યુ સો મચ. મારો વોઇસ આજે ક્લિયર છે ને? વોઇસ એન્ડ સ્લાઇડ, રોનકજી? હરે કૃષ્ણ. ઓકે, થેન્ક યુ. આપણે આગળ સ્ટાર્ટ હરે કૃષ્ણ. સમયસર પૂર્ણ. હરે કૃષ્ણ એવરીવન, તમારું હું હૃદયપૂર્વક સ્વાગત કરું છું. તો આપણે વાત કરતા હતા, યસ, હરે કૃષ્ણ. તો સફળતા અને નિષ્ફળતા બંનેમાં સ્થિર છે, બરાબર. તો સફળતા નિષ્ફળતામાં સ્થિર ક્યારે હોય કે આપણે કોમ્પિટિશનની બહાર હોય, બરાબર. અત્યારે બધાને કોમ્પિટિશનમાં જ રહેવું છે, પણ જે કોમ્પિટિશનમાં નથી, બરાબર, ખાલી કર્મ કરવામાં જેને ધ્યાન હોય છે, ફળ ઉપર ધ્યાન નથી આપતો. આપણે કાલે જીજ્ઞા માતાજીના દીકરી ડોટર વિધિ માતાજીને આપણે વાત કરતા હતા કે તમે ફળ ઉપર કોન્સન્ટ્રેશન કરવાનું છોડી દો. તમે ફળ ઉપર કોન્સન્ટ્રેટ કરશો તો તમે સતત એના જ વિચારમાં રહેશો અને તમે દુઃખી થશો, અલ્ટિમેટલી તમારું રિઝલ્ટ બગડશે. એના કરતા તમે કર્મ કરો, ભગવાનમાં શ્રદ્ધા રાખો, જપ કરો, એક જપ કરો અને તમે તમારા કર્મ ઉપર ફોકસ કરો, બરાબર. પણ અત્યારે તો કેવું છે, બાળકો અને આપણે બધા મોટાઓ પણ ગળા કાપ કોમ્પિટિશનમાં છે. બાજુવાળાએ સારું ઘર બનાવ્યું છે, હું કેમ સારું ઘર ના બનાવું? બાજુવાળાએ ઓડી લીધી છે, હું કેમ ઓડી ના લઉં? ભાઈ હું કેમ મર્સિડીઝ ના લઉં? બરાબર. બાજુવાળાએ ફ્લેટ લીધો છે મોટા સિટીમાં, મારો મોટા સિટીમાં ફ્લેટ હોવો જોઈએ, બરાબર. મારી પણ સંપત્તિ હોવી જોઈએ, બરાબર. તો મોટા ભાગના જે કઈ પ્રોબ્લેમો છે એ આ ગળા કાપ કોમ્પિટિશનના કારણે હોય છે, બરાબર. મેં તમને ગઈકાલે વાત કરી હતી કે એક બાળક છે 12 સાયન્સની અંદર, બરાબર, સોરી 12 કોમર્સમાં, હાર્ટ એટેક આવીને એનું ડેથ થાય છે, બરાબર. અને આવા તો ઘણા બધા કિસ્સાઓ આપણે હમણાં રિઝલ્ટ આવશે એટલે જોઈશું. તો અલ્ટિમેટલી આ ભગવદ્ ગીતાનું જે જ્ઞાન છે આ સમયે ખૂબ જ જરૂરી. નાના બાળકો માટે ભગવદ્ ગીતા જયારે એક્ઝામના ટાઈમે જો આ બધું જ્ઞાન હોય તો બાળક છે એકદમ બેલેન્સ રહી શકે અને એકદમ સ્થિર રહી શકે. તો મા બાપે જરૂરથી ભગવદ્ ગીતાનું જ્ઞાન એના બાળકોને આપવું જોઈએ. પણ તમે એ બાળકો તમને ફોલો કરશે. તમે ભગવદ્ ગીતા વાંચશો, તમે ક્લાસ એટેન્ડ કરશો તો એ તમને ફોલો કરશે. ડાયરેક્ટ તમે એને કહેશો તું વાંચ પણ હું નથી કરતો તો એવી રીતના એ કરશે નહીં, બરાબર. સફળતા નિષ્ફળતામાં સ્થિર રહે છે, કર્મ કરતો હોવા છતાં પણ કદાપી બંધનમાં આવતો નથી, બરાબર. હવે તમે આ શ્લોકનો અનુવાદ તમે ઊંધું વાંચો તોય ખ્યાલ આવે કે ભાઈ કદાપી બંધન નથી થતું એને કર્મનું. કઈ રીતના? તો કે ભાઈ સફળતા અને નિષ્ફળતામાં સ્થિર રહે છે. કઈ રીતના સ્થિર રહે છે? તો કે એને ઈર્ષા નથી. ઓકે, ઈર્ષા કઈ રીતના નથી? તો કે એને દ્વંદ્વ જ નથી, એને સુખ દુઃખ હારે લેવા દેવા નથી, સુખમાં દુઃખમાં સ્થિર રહે છે, જય પરાજય એને કઈ લેવા દેવા નથી. ઓકે, એટલે એને ઈર્ષા ક્યાંથી હોય? ઓકે, દ્વંદ્વ જ નથી. કઈ રીતના દ્વંદ્વ? તો કે સંતુષ્ટ છે. ઓકે, સંતુષ્ટ કઈ રીતના છે? તો કે એનું મન ભગવાનમાં લાગેલું છે. જેનું મન ભગવાનમાં લાગેલું હોય સદાય સંતુષ્ટ હોય. તો એ આ એક શાંતિનું સૂત્ર છે. સુખ ને શાંતિથી ભૌતિક જગતમાં કઈ રીતના રહેવું? તો આ શ્લોક તમે એમાં ઇઝીલી એપ્લાય થઈ શકે. ઇવન ભગવદ્ ગીતાના દરેક શ્લોક અત્યારે ભૌતિક જગતના આપણા જે કઈ પ્રોબ્લેમોમાં એપ્લાય થઈ શકે. આચાર્યો મહાત્માઓ ત્યાં સુધી કહે છે કે તમે જયારે ટેન્શનમાં હોય ને તમે ભગવદ્ ગીતા લો ને ખાલી ઓપન કરો, જે શ્લોક તમને મળે ને એ શ્લોક આખો વાંચો, અનુવાદ વાંચો, તમારું સોલ્યુશન એમાંથી મળશે. ખાલી એ જ્ઞાન હોવું જોઈએ એનું કે ટ્રાન્સલેશનનું, બરાબર. પણ એ જ્ઞાન ક્યાંથી આવશે? હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરશો એ એનો પાસવર્ડ છે. ભગવદ્ ગીતા ઘણા બધાને પેલા સમજાતી નથી, પણ હરે કૃષ્ણ મહામંત્રનો જાપ કરે, ભગવાન શ્રી કૃષ્ણને શરણાગત થાય, ભોગ લગાવે, ભગવદ્ ગીતા સમજાવવા માંડે. અને આ બધું તમારા બધાનો પણ આ જ અનુભવ હશે. તમે આની પહેલા ઘણી વખત ભગવદ્ ગીતા ઘરે વાંચેલી હશે, પણ જ્યારથી તમે જપ કરવાનું ચાલુ કર્યું અને ભોગ લગાવવાનું તમે સ્ટાર્ટ કરો ત્યારથી તમને ભગવદ્ ગીતા બહુ ઇઝીલી સમજાવવા માંડે.
તો આવો જે ભક્ત છે એ ભગવાન કહે છે કે સ્વતંત્ર હોય છે. શું કામ સ્વતંત્ર હોય છે? કારણ કે એ પ્રામાણિકતાથી કર્મ કરતો હોય, એ કોઈ પાસે ભીખ નથી માંગતો કે કોઈ પાસે વ્યાજે નથી લેતો, ઉધાર નથી લેતો, બરાબર. એના જે કઈ શ્રમથી જે કઈ મળે છે, બરાબર, એમાં એ સંતુષ્ટ રહે છે, એટલે એ સ્વતંત્ર છે. તો જે મનુષ્ય ભૌતિક પ્રકૃતિના ગુણો પ્રત્યે અનાસક્ત છે, ભૌતિક પ્રકૃતિના ગુણો આપણે 14મા ચેપ્ટરમાં જોઈશું, સત્વ, રજ અને તમ, બરાબર. આ ત્રણેય ગુણોથી જે પરે છે. ત્રણેય ગુણોથી પરે કઈ રીતના જઈ શકાય? દિવ્ય જ્ઞાન આપણે મેળવીએ તો, દિવ્ય જ્ઞાનની અંદર પૂર્ણપણે સ્થિત થાય તો, બરાબર, તો આપણે થઈ શકીએ. તો દિવ્ય જ્ઞાનમાં પૂર્ણપણે સ્થિત થાય તો સંપૂર્ણપણે એના જે કર્મો છે એ બધા દિવ્યતામાં લીન થાય. એના જે કઈ કર્મો છે ભગવાનની પ્રસન્નતા માટે હોય એટલે બધા કર્મો દિવ્યતામાં લીન થાય. ભૌતિક ગુણોથી પરે થવું, કારણ કે એને ખબર છે, કારણ કે એક તો એ દ્વંદ્વથી મુક્ત છે, એને સુખ દુઃખ સાથે લેવા દેવા નથી, જય પરાજય લેવા દેવા નથી, બરાબર. એટલે એને ખબર છે કે ભાઈ સત્વ ગુણ છે એ પણ બાંધે છે, રજો ગુણ પણ બાંધે છે અને તમો ગુણ પણ બાંધે છે. ત્રણેય ગુણોથી બંધન થાય, બરાબર. 14મા ચેપ્ટરમાં ડિટેલમાં આપણે જોઈશું, બરાબર. તો આ ગુણોથી એ પરે જઈને માત્ર કૃષ્ણ ભક્તિ કરે છે, અથવા તો માત્ર કૃષ્ણ પ્રત્યાર્થે જે કઈ કર્મ કરવું પડે ને એ કરે છે, એને કહેવાય અકર્મ. કારણ કે એને ખબર છે કે પાપ કર્મ પણ બાંધે છે અને પુણ્ય કર્મ પણ બાંધે છે. એટલે કૃષ્ણ માટે જે કઈ કર્મ કરે છે એટલે બધા કર્મો એને દિવ્યતામાં લીન છે. આગળના શ્લોકમાં બ્રહ્માર્પણમ બ્રહ્મ હવિ બ્રહ્માગ્નો બ્રહ્મણા હુતમ બ્રહ્મેવ તેને ગંતવ્યમ બ્રહ્મ કર્મ સમાધિ. બ્રહ્મ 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 બ્રહ્મ, આ શ્લોક વાંચી ઘણાને કન્ફ્યુઝન થઈ જાય, પણ બ્રહ્મ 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 તો બધી જગ્યાએ બ્રહ્મનો અર્થ અલગ છે. અને આ જગ્યાએ બ્રહ્મનો અર્થ આ જ આવે એવું આપણને કોણ સમજાવી શકે? જે આચાર્ય હોય એ સમજાવી શકે. અહીંયા એક બ્રહ્મનો અર્થ છે ભગવત ધામ છે, બીજા બ્રહ્મનો અર્થ આહુતિ છે, ત્રીજા બ્રહ્મનો અર્થ હવન છે. બાકી બ્રહ્મનો અર્થ નિરાકાર પ્રકાશ થઈ શકે, જે ભગવાનની બોડીનો જે પ્રકાશ છે નિરાકાર પ્રકાશ કહેવાય. બીજો બ્રહ્મનો અર્થ નિર્ગુણ પણ થાય, ત્રીજો બ્રહ્મનો અર્થ અમૃત પણ થાય, ચોથો બ્રહ્મનો અર્થ આત્મા પણ થાય. બ્રહ્મનો અર્થ આત્મા થાય એટલે કે આપણે આત્મા છીએ અને આપણે પણ બ્રહ્મ છીએ, મતલબ આપણે ભગવાન નથી. ઘણાને એમ થાય કે અહમ બ્રહ્માસ્મિ, હું જ બ્રહ્મ છું. નહીં, બ્રહ્મ માટે પરમ બ્રહ્મ શબ્દ વપરાય છે, ભગવાન માટે પરમ બ્રહ્મ વપરાય છે, આપણા માટે બ્રહ્મ વપરાય છે. અને બ્રહ્મનો મતલબ જન્મ મૃત્યુથી પરે, આવું પણ થાય. એટલે જે કઈ દિવ્ય વસ્તુઓ છે એના માટે શબ્દ વપરાય છે બ્રહ્મ. તો આવો જે સુંદર અનુવાદ છે, કેવો? કૃષ્ણ ભાવનામાં પૂર્ણ રીતે તલ્લીન મનુષ્ય નિશ્ચિતથી ભગવત ધામ એટલે કે વૈકુંઠ ધામ અથવા ગોલોક ધામમાં જાય છે. કેમ કે તે એવી દિવ્ય આધ્યાત્મિક ક્રિયાઓમાં રત રહે છે. બાજુમાં સળ ગોસ્વામીના ફોટા છે, સનાતન ગોસ્વામી ને રૂપ ગોસ્વામી. તો એવી આધ્યાત્મિક ક્રિયાઓમાં રત હોય છે, આંખો બંધ કરીને ભગવાનની અષ્ટાયમ જે લીલાઓ છે એના દર્શન કરી શકે છે. એટલું એનું ભક્તિનું બળ છે, આંખ બંધ કરે ભગવાનની લીલાઓ જોઈ શકે. તો જેમાં અગ્નિરૂપી ગતિ પણ બ્રહ્મ છે અને હોમાયેલું દ્રવ્ય પણ બ્રહ્મ છે. આવું સુંદર ભાવાર્થ તમે બીજી ભગવદ્ ગીતામાં જુઓ તો તમને આ રીતનું ટ્રાન્સલેશન જોવા નહીં મળે. આવું ટ્રાન્સલેશન કોણ આપી શકે? જે ભગવાનના શુદ્ધ ભક્ત હોય, ભગવાનના શાશ્વત ભક્ત હોય, કે જેને નિસ્વાર્થ ભાવે, કોઈ સ્વાર્થ નથી. પ્રભુપાદજીનું આટલા બધા એના જીવનના છેલ્લા શ્વાસ, છેલ્લા ક્ષણ સુધી એના મોઢામાંથી શ્રીમદ ભાગવતમનું ટ્રાન્સલેશન નીકળે છે. અને આ વિડીયો તમને યુટ્યુબમાં મળશે. ભગવદ જે શ્રીલા પ્રભુપાદના જે છેલ્લા શ્વાસનો વિડીયો છે એ તમને યુટ્યુબમાં મળશે. તો તમે જોવો તો આંખ બંધ છે અને એના મોઢામાંથી ભાગવતમ નીકળે. તમે વિચાર તો કરો. ડોક્ટરો એવું વિચારે છે, ડોક્ટરો બધા એમ કે છે કે ભાઈ આ કહેવાય સ્વામીજી કઈ રીતના વિચારીને બોલી શકે છે, કારણ કે સાયન્સ તો એવું કે છે કે અત્યારે તો કોમામાં છે. ડોક્ટર એવું કે છે કે ભાઈ મેડિકલ સાયન્સ એવું કે છે કે આ જે છે સ્વામીજી કોમામાં છે, બરાબર. છતાં એના મોઢામાંથી કહેવાય ભાગવતમના ટ્રાન્સલેશન નીકળતા હતા. તો આને કહેવાય શાશ્વત અને શુદ્ધ ભક્ત. તો એ આપણને આવું જે ભગવાન જે કહેવા માંગે છે એ ટ્રાન્સલેશન આપી શકે. એટલે આપણે ભગવદ્ ગીતા યથારૂપનો આગ્રહ શું કામ રાખીએ છીએ? બરાબર, એટલા માટે રાખીએ છીએ. તો કૃષ્ણ ભાવનામૃત જે કઈ કર્મ છે બધા આધ્યાત્મિક ધ્યેય તરફ આપણને દોડી જાય, એને બધાને કહેવાય બ્રહ્મ, બરાબર. તો કૃષ્ણ ભાવનામૃત એવું છે, ધારો કે દૂધની કોઈ બનાવટ લીધી હોય અને એનાથી ધારો કે દૂધની મીઠાઈ ખાવાથી આપણું પેટ બગડે, તો ડોક્ટરો અલ્ટિમેટલી શું કે ભાઈ દહીં લેજો, દહીંનું ઘોળવું પીજો અથવા છાશ લેજો, એનાથી મટે. આ બધા ડોક્ટરો છે તો એને ખ્યાલ હશે, બરાબર. તો સેમ વે આપણે ભૌતિકતાગ્રસ્ત ઇન્દ્રિય તૃપ્તિના કારણે આપણે બધા જીવનમાં છીએ અને આવા બધા કહેવાય ખરાબ કર્મો અને સારા કર્મોના કારણે બધા જીવનમાં છે. તો કર્મ, કૃષ્ણ ભાવનામૃત કર્મ કરીને જ આપણે એમાંથી છૂટી શકીશું, બરાબર. તો આ ખાસ યાદ રાખવું પડે કે ભગવાનની ભક્તિ આપણે કરવાની છે, કર્મ કરવાનો છે. બધું કાર્ય છે એ તો જ બ્રહ્મ થઈ શકાય. કારણ કે બોલે તોય હરિનામ છે,
ચાલે તો મંદિર છે, ખાય તો પ્રસાદ છે, કામ કરે તો કૃષ્ણ માટે કરે છે, વાંચે તો કૃષ્ણ કથા વાંચે, કૃષ્ણ લીલા વાંચે. બરાબર. હજી તમને બીજી રીતના સમજાવું તો ભગવાનની સેવામાં જે કઈ લાગે ને એને બ્રહ્મ કહેવાય. સ્ટીલની રેલિંગ હોય, કહેવાય ભંગારના ડેલામાં પડી હોય તો આપણે ત્યાં અડીને આ રીતના ક્યારે પગે નથી લાગવાના. બરાબર. ભગવાનને દીવો કરવાની જે દીવડી છે કોપરની, બરાબર, એ આપણે દીવડીને અડીને ક્યારે આપણે પગે નથી લાગતા, કંસારાના દુકાનમાં પડ્યું હોય ત્યારે. પણ ભગવાનની સેવામાં લાગે તરત આપણે દીવડીને અડીએ તરત પગે લાગે, રેલિંગને અડીએ પગે લાગે. માર્બલ પથ્થર છે, ભગવાનની સેવામાં લાગે તરત આપણે દંડવત પ્રણામ કરીએ છીએ એને અડીને. પણ એ જ પથ્થર કારખાનામાં હોય અથવા પહાડ ઉપર હોય ત્યાં કોઈ દંડવત થોડું કરવા જવાનું. બરાબર. સેમ વે ફૂલ છે, ભગવાનની સેવામાં ફૂલ લાગે તો ઇસ્કોનના ભક્તો તો તરત એ ફૂલની માળા પોતે પહેરી લે, પડી થાય. તમે વૃંદાવન જાઓ, માળા આપે, ફૂલ આપે. ઘણા એવા ભક્તો હોય કે ફૂલ છે અહીંયા કહેવાય કાન ઉપર રાખે, થોડી વાર સૂંઘે, કાન ઉપર રાખે ને પછી મસ્ત નૃત્યમાં લીન હોય. ઘણા બધા જાય તેમ કહેવાય બીજા માણસો જે કૃષ્ણ ભાવનામૃતમાં નથી એ જોઈ તેને એમ લાગે કે આ શું ગાંડા વેડા કરે છે. ગાંડા વેડા નથી, ભગવાન પ્રત્યેનો એનો ભાવ છે. વૃંદાવનના મંદિરમાં જાઓ, આવા તમને અઢળક ભક્તો જોવા મળે. હમણાં ઘણા બધા વૃંદાવન યાત્રા કરીને આવ્યા છે, તમને ખબર હશે. બરાબર. તો કહેવાનો મતલબ એ છે કે ભગવાનની સેવામાં જે લાગે એ બધું બ્રહ્મ થઈ જાય. બરાબર. પેપર છે તો ભગવદ્ ગીતાનું જે પેજ છે અથવા એમાં જે પેપરનો યુઝ થયો છે સેમ પેપર બીજી બુક્સમાં યુઝ થાય છે, પણ બીજી બુકને આપણે માથે નથી ચડાવતા અથવા એમની આરતી નથી કરતા. ભગવદ્ ગીતાની આરતી કરીએ છીએ કારણ કે ભગવાનની સેવામાં લાગી ગઈ છે. એ જે પેપર છે એ ભગવાનની સેવામાં લાગે છે. બરાબર. તો ભગવાનની સેવામાં જે લાગે છે એ બધું બ્રહ્મ છે, હોમાયેલું દ્રવ્ય પણ બ્રહ્મ છે. બરાબર. એટલે અહીં કહે છે કે ભાઈ પોતાના માટે કામ કરવું એના કરતા ઈશ્વરના ખાતા માટે આપણે કામ કરવું. કારણ કે ખરેખર આપણે તો ભગવાનના નિત્ય દાસ છીએ. અહીં એક્ઝામ્પલ આપેલા છે 3 કે બેંકમાં કોઈ જોબ કરતું હોય ને કેશિયર હોય તો બેંક વતી પૈસા કહેવાય કે હિસાબ કરે છે. બરાબર. રોજ ઘણા બધા પૈસા મેળવે છે, લે છે અને બેંકને આપે, પણ એમાંથી ચોરી કરી લે તો તરત ધરપકડ થાય. સેનામાં સૈનિક છે, બોર્ડર ઉપર કહેવાય કે જે સામેના દુશ્મનોને મારે છે, પુરસ્કાર આપવામાં આવે, પણ ઘરે આવીને પાડોશીને મારે તરત ધરપકડ થાય. બરાબર. એક્ઝામ્પલ આપવામાં આવે છે. હવે આના પછીનો જે વિભાગ છે ત્યાગનું ફળ ને, અહીંથી 4.25 થી 4.29 જે શ્લોક છે એનો આમાં સાર આપેલો છે, પણ આપણે તો શ્લોક ડિટેલમાં જ લેવા છે. બરાબર. એટલે 4.25 બરાબર એ શ્લોક જોઈએ તો શું કે છે કે કેટલાક યોગીજનો વિવિધ પ્રકારના યજ્ઞો દ્વારા દેવોને સારી રીતના પૂજે. હવે અત્યાર સુધી આપણે જોયું ભગવાન આપણને કીધું કે ભાઈ દિવ્યતામાં લીન થાય અને મને અર્પણ કરે. એટલે જે ભગવાન માટે જે યજ્ઞ કરે છે અથવા ભગવાનને જે અર્પણ કરે છે એનું આપણે જોઈ લીધું. બરાબર. તો હવે ભગવાન કહે છે કે ઘણા એવા પણ માણસો છે, એવી પણ કેટેગરી, 2 કેટેગરી અલગ અલગ છે કે જે દેવોને સારી રીતના પૂજે છે. બીજી કેટેગરી એવી છે કે જે પરબ્રહ્મ રૂપી અગ્નિમાં યજ્ઞ અર્પણ કરે છે. બરાબર. તો આપણે જે વાત થઈ છે એ પૂર્ણ જ્ઞાની. ભગવાન આપણને જે હમણાં આપણે કીધું કે પૂર્ણ જ્ઞાની, કૃષ્ણ ભાવના મૃત્યુમાં હોય એને પૂર્ણ જ્ઞાની કહેવાય. બરાબર. અને ભગવાન છે એ યોગીમાં ભગવાનને કયો યોગી પ્રિય છે, એને જ્ઞાન યોગી પ્રિય છે, અષ્ટાંગ યોગી પ્રિય છે, કયો યોગી પ્રિય છે એ આપણે 6થા ચેપ્ટરના છેલ્લા શ્લોકમાં ભગવાન પાછું કન્ક્લુડ કરશે. બરાબર. એટલે ઘણા એવા માણસો છે કે જે દેવોને પૂજે છે, ઘણા એવા માણસો છે જે નિરાકાર બ્રહ્મરૂપી બરાબર એને અર્પણ કરે છે. એટલે 2 પ્રકારની કેટેગરી છે. બરાબર. કોઈને સંપત્તિની કામના હોય, ઐશ્વર્યની કામના હોય, યશની કામના હોય. બરાબર. તો એ બધા શું કરે? દેવોને પ્રસન્ન કરે. કારણ કે આપણે જોયું દેવો છે એ ઇઝીલી ફળ આપે છે, પણ ભગવાન છે થોડી રાહ જોવે, કારણ કે ભગવાન છે જોવે છે કે ખરેખર આપણી લાયકાત છે કે નહીં. અને ઘણા એવા છે નિરાકારવાદી છે જે પોતાનું અસ્તિત્વની જ કહેવાય કે બલિ ચડાવી દે છે કે ભાઈ જન્મ જ નહીં જોઈતો. બરાબર. શરીર જ નથી જોઈતું. હકીકતે શરીર મળે જ છે, આધ્યાત્મિક શરીર મળે છે, ભગવાન પોતે કહે છે, પણ એ લોકો સ્વીકારવા તૈયાર નથી. કારણ કે સ્વીકારવાથી એને ડર લાગે છે, ફરીથી શરીર મળશે, ફરીથી હેરાન થવું પડશે. નહીં, હેરાન થવું જ નથી, શરીર જ નહીં જોતું, વિલીન થઈ જવું છે. પણ ભગવાન તો ના જ પાડે છે કે વિલીન થવાતું નથી. આત્મા અદ્રાવ્ય છે. બરાબર. આત્માનું ખંડન નથી થતું કે આત્માનું જોડાણ નથી થતું. બહુ ક્લિયરલી બીજા ચેપ્ટરમાં આપણને ભગવાન સમજાવે છે. બરાબર. તો 2 પ્રકારના આપણે માણસો આમાં જે ભગવાન કહે છે. બરાબર. એક પ્રકારના માણસો છે કે જે દાન આપે છે. બરાબર. કે યજ્ઞો દ્વારા દેવોને પૂજે. બરાબર. અહીંયા તમે જો ગ્રાફની અંદર તમને ખ્યાલ આવશે તો મેઇન 3 પ્રકારના. એક તો દેવતાના ઉપાસક છે, બીજું અવ્યક્તવાદી છે અને ત્રીજું કહેવાય કૃષ્ણના સંવેદનશીલ જે ભક્તો આપણે બધા. તો દેવતાના જે ઉપાસકો છે મોટા ભાગે કંઈક ને કંઈક એને જોતું હોય, ભૌતિક સંપત્તિ, કંઈક ને કંઈક જોતું હોય ને બધા પૂજા કરતા હોય છે. બરાબર. જેને આપે એને માને. બરાબર. ચામુંડા માતાજી આપે તો એની માનતા કરશે, મેરડી માતાજી
આપશે તો એની માનતા કરશે. જો મેરડી માતાજી 6 મહિનામાં એનો કહેવાય કે માનતા પૂરી નહીં કરે અને બીજા કોઈ કહેશે કે ભાઈ વાહ ઓલા પીર બાપા છે ને એની એકવાર માનતા કરી જોવો ને તરત એ પીર બાપાની માનતા કરશે. એ કઈ નક્કી જ નથી શું કરવું એને પોતાના જીવનમાં જ ખ્યાલ નથી. તો આવા બધા માણસો બહુ ઈશ્વરવાદી કહેવાય છે. એને ખબર જ નથી ભગવાન કોણ છે, કોની પાસે માગવું એ જ ખબર નથી. પછી અવ્યક્તવાદીઓ જે છે એ પેલાના જે બ્રાહ્મણો હતા, ખૂબ કહેવાય ખૂબ જ્ઞાન લે, 4 વેદો વાંચે પણ અલ્ટિમેટલી નિરાકારમાં ફસાઈ જાય. બહુ વેદો વાંચે અને છેલ્લે નિરાકારમાં ફસાય. ભગવદ્ ગીતા વાંચે તો ભગવાન કહે છે કે વેદેશ્ચ સર્વે અહમ એવ વેદ્યો, કે 4 વેદો વાંચી અને જો મને ના જાણો તો કોઈ મતલબ નથી, કારણ કે 4 વેદોનો સાર હું છું, એ ભગવાન કહે છે. પણ ખાલી વેદો વાંચે, ભગવદ્ ગીતા નથી વાંચતા એટલે ખ્યાલ આવતો નથી. બરાબર, એટલે એમાં ફસાઈ જાય. બરાબર, એવો છે જે બ્રાહ્મણો દેવતાઓને સ્વરૂપોને કામ ચલાવવા માને, એટલે જે નિરાકારમાં માને છે એની વાત થઈ છે. બરાબર, અને એ જે કઈ દર્શન શાસ્ત્રોની જે કઈ અટકણો છે એમાં એનો સમય છે વેસ્ટ કરે. પણ કૃષ્ણના ભક્તો છે ને એ ભગવાનના સંતોષ માટે પોતાની સંપત્તિ પણ આપે અને પોતા આત્માનું પણ ત્યાગ આપે, પોતે જ સેવા કરે ભગવાનની. એવું નહીં ખાલી સંપત્તિ આપે. એટલે 2 પ્રકારના જે છે એની વાત થાય કે ગૃહસ્થ હોય તો ખાલી દાન આપે અને બ્રહ્મચારી છે તો એ પોતાની જાતને પણ ભગવાનની સેવામાં લગાડી દે, મન વચન કર્મથી જાતને પણ સેવામાં લગાડી દે. હવે ભગવાન બ્રહ્મચારી અને ગૃહસ્થનો ડિફરન્સ બતાવે છે. આમાંથી કેટલાક વિશુદ્ધ બ્રહ્મચારીઓ શ્રવણ આદિ પ્રક્રિયા તથા ઇન્દ્રિયોને મનોનિગ્રહ રૂપી અગ્નિમાં હોમી દે છે. કેટલાક જે બીજા વ્રતધારી ગૃહસ્થો છે ઇન્દ્રિય વિષયોને ઇન્દ્રિય રૂપી અગ્નિમાં. 2 વસ્તુ છે અહીંયા. બરાબર, તો જે બ્રહ્મચારી હોય ને શ્રવણ કરે, સાંભળે, બરાબર, બીજા એના આચાર્યોને ને બધાને સાંભળી અને શુદ્ધ થઈ જાય છે. એ પ્રેક્ટિકલ કરતા નથી. બરાબર, એ ડાયરેક્ટ મનોનિગ્રહ અગ્નિમાં કે ઇન્દ્રિયોના જે મનોનિગ્રહ રૂપી અગ્નિ છે એમાં હોમી જાય. જ્યારે ગૃહસ્થ હોય છે એ ઇન્દ્રિયોના વિષયો છે, મતલબ જે કઈ જેની કામનાઓ છે, ભૌતિક ઈચ્છાઓ છે, એ બધાનો પેલા પ્રેક્ટિકલ કરે, પેલા એ અનુભવ કરે. પછી એને ખબર પડે કે યાર એવું વિચાર્યું હતું કે આમાં ખૂબ મજા આવશે, ખૂબ મોજ કરીશું ભૌતિક જગતમાં, તો ખૂબ આનંદ કરીશું, ખૂબ પૈસા મળશે, ખૂબ આનંદ કરીશું, લગ્ન કરીશું, ખૂબ ખૂબ આનંદ આવશે. પણ આમાં તો યાર કે આનંદ જેવું છે નહીં. એટલે છેલ્લે દુઃખી થાય. અને એટલે ભગવાન કહે છે ને કે દુઃખી અર્થાસુ, બરાબર, આવા જે 4 પ્રકારના માણસો છે મારી પાસે આવે એટલે છેલ્લે અલ્ટિમેટલી આ જન્મમાં નહીં તો બીજા જન્મમાં, એમાં નહીં તો ત્રીજા જન્મમાં દુઃખી થાય. એટલે શાસ્ત્રોની નજીક આવે. શાસ્ત્રોથી બધાની માં છે એટલે માં પાસે જાય અને વાંચે. બરાબર, એમ કરતા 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 ધીમે ધીમે શુદ્ધ થાય. પણ બ્રહ્મચારીઓ છે એ પ્રેક્ટિકલ નથી કરતા, એક્સપિરિયન્સ નથી કરતા, એ ડાયરેક્ટ સાંભળે છે અને પરફેક્ટ બની જાય છે. બરાબર, એટલે બ્રહ્મચારીઓ જે છે એ વિશુદ્ધ બ્રહ્મચારીની વાત છે. બરાબર, જનરલી એ પોતાને સ્વને આપી દે છે. પોતાની જાતને આપવું ખૂબ અઘરું છે, દાન કરવું ઈઝી છે. બરાબર, એટલે આપણે બધા પહેલા મારું આપીએ કે મારું છે એ હું આપી દઉં, પછી હું, એમ મારું આપતા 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 ધીમે ધીમે આપણે આપણી જાતને આપી શકીએ. બરાબર, તો આપણે 4 આશ્રમ આપણને ખબર છે, બ્રહ્મચારી, બ્રહ્મચાર્ય ગૃહસ્થાશ્રમ, વાનપ્રસ્થાશ્રમ અને સંન્યાસ આશ્રમ. બરાબર, તો જેને આ વસ્તુનો ખ્યાલ આવે કે કયા આશ્રમમાં શું કરવાનું છે, કઈ રીતના જીવવાનું છે, તો આપણે પશુથી અલગ પાડવા માટે આ આશ્રમો ભગવાને બનાવેલા છે. બરાબર, કારણ કે બ્રહ્મચારી છે એ બધા ગુરુને સાંભળે, આચાર્યોને સાંભળે અને મનને સંયમિત કરે અને ધીમે ધીમે શુદ્ધ થઈ શકે. પછી ગૃહસ્થો છે, ગૃહસ્થો કેવું કરે કે એ નિયંત્રિત જાતીય જીવન જીવે. બરાબર, નિયંત્રિત જાતીય જીવન જીવે અને પોતાના કર્મોના ફળ છે એ યજ્ઞમાં આહુતિ આપે. કર્મોના ફળ યજ્ઞમાં આહુતિ આપવા એટલે કે જપ કરવું. આપણે જપ કરીએ ને એટલે આપણા જે કર્મોના ફળ આપણે એમાં આહુતિ આપીએ છીએ અને ધીમે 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 આપણે દિવ્ય જે ગતિ છે, દિવ્ય જીવન તરફ આપણે આગળ વધી શકીએ. પછી મન તથા ઇન્દ્રિયોના નિગ્રહ દ્વારા આત્મ સાક્ષાત્કાર પ્રાપ્ત કરવામાં રુચિ ધરાવતા બીજા લોકો, હજી ભગવાન છે એ ત્રીજી કેટેગરીના માણસોની વાત કરે છે કે અમુક એવા બીજા લોકો છે, શું કરે છે તો કે ઇન્દ્રિય તથા પ્રાણવાયુના કાર્યોને સંયમિત એવા મનરૂપી અગ્નિમાં આહુતિ તરીકે અર્પણ કરે છે. પ્રાણવાયુ અને ઇન્દ્રિય. હવે અહીંયા જે ખરેખર જે વાત થાય છે પતંજલિ યોગની વાત થાય છે, અષ્ટાંગ યોગની વાત થાય છે. તમને બધાને ખબર છે કે પ્રાણવાયુના જે કાર્યો છે એ બધાને સંયમિત કરવા એટલે પાતંજલિ યોગ કહેવાય. પાતંજલિ યોગ એટલે આપણે બધા પ્રાણાયામ ને બધું કરીએ ને, તમને ખબર છે ને, બરાબર, અનુલોમ વિલોમ પ્રાણાયામ ને બધું જનરલી અષ્ટાંગ યોગની અંદર આવે. તો 10 પ્રકારના વાયુનું એમાં ડિસ્ક્રિપ્શન છે. ઇવન તમે આયુર્વેદ વાંચો તો એની અંદર વાયુના કાર્યો, વાયુની ગતિ, વાયુના પ્રકાર આ બધું લખે છે. તો એ વાયુને નિયંત્રિત કરે છે અને મનરૂપી અગ્નિમાં આહુતિ આપી દે છે. તો જનરલી બધા યોગ છે એને અલ્ટિમેટલી ગોલ એ જ છે કે ઇન્દ્રિયોને કંટ્રોલમાં રાખવી.
બસ આ જ ગોલ છે. કૃષ્ણ ભાવના અમૃતમાં એ ઓટોમેટિક થાય છે. બરાબર. કૃષ્ણ ભાવના અમૃતમાં કોઈ ભક્ત આવે, બધી ઇન્દ્રિયો ભગવાનમાં લગાડે એટલે જે કઈ ખરાબ કામમાંથી ઇન્દ્રિયો છે એ છૂટી જાય છે. બરાબર. તો અહીંયા જે વાત થઈ છે પતંજલિ યોગ, બરાબર, પાતંજલિ યોગ અથવા અષ્ટાંગ યોગની વાત થઈ. ઇન્દ્રિયોના જે કાર્ય છે, ધારો કે કાનનું કામ છે સાંભળવું, આંખનું કામ છે જોવું, નાકનું કામ છે સૂંઘવું, હાથનું કામ છે સ્પર્શ કરવું, કામ કરવું, અને જીભનું કામ છે સ્વાદ. બરાબર. તો આ બધા કાર્યો છે એ વાયુ વગર શક્ય નથી. અને આનું ડિટેલ વર્ણન તમને આયુર્વેદમાં મળે. બરાબર. તો આ એક પ્રકારની કેટેગરી છે. પછી હજી આગળ આપણને કહે છે ભગવાન કે અમુક એવા પણ માણસો હોય કે જે કઠોર વ્રત ધારણ કરે, ખૂબ કઠોર વ્રત. ધારો કે પ્રહલાદ મહારાજ હતા તો એને એકદમ કઠોર વ્રત, એક પગે ઉભા રહી અને 6 મહિના સુધી એને તપ કર્યું. તો શરૂઆતમાં 1 મહિનો ફૂડ લીધું, બીજા મહિને ફૂડ નહીં, ખાલી પાણી ને ખાલી ફળ ઉપર, ત્રીજા મહિને ખાલી પાણી ઉપર, પછી ચોથા મહિને પાણી બંધ કરી દીધું, ખાલી શ્વાસ, પછી 5મા મહિને શ્વાસ બંધ કરી અને પછી તો સ્વર્ગે ડોલવા માંડે છે. પણ એ સતયુગમાં શક્ય હતું, અત્યારે આ શક્ય નથી. તો ઘણા કઠોર વ્રતો ધારણ કરે. કેટલાક પોતાની સંપત્તિનો ત્યાગ કરે છે, અને દાન યજ્ઞ કહેવાય અથવા દ્રવ્યમય યજ્ઞ કહેવાય. સંપત્તિ, ઘણા બધા માણસો પાસે ખૂબ સંપત્તિ હોય એટલે શું કરે, ધનવાન માણસો, ખાસ તો ભારતમાં આવું બહુ છે. વ્યાપારી વર્ગો હોય, રાજવંશો હોય, બિઝનેસમેનો શું કરે, દવાખાના બનાવે, અન્નક્ષેત્ર બનાવે, વૃદ્ધાશ્રમ બનાવે, બરાબર, વિદ્યાપીઠ બનાવે. બરાબર. તો આ જે છે એને કહેવાય દ્રવ્યમય યજ્ઞ. એટલે ભગવાન જે અલગ અલગ રસ્તાઓ જે છે એ આપણને સમજાવે છે. પરફેક્ટ થવાના બધા રસ્તા છે. બરાબર. પછી આગળ આપણે સમજાવે છે કે ઘણા કઠોર તપ દ્વારા, એટલે એને તપોમય યજ્ઞ કહેવાય. તપોમય યજ્ઞ, કઠોર તપ એટલે કેવું કે ઘણા ચાતુર્માસ કરે કે 4 મહિના સુધી, જનરલી જુલાઈ થી ઓગસ્ટ નહીં, લગભગ જુલાઈ થી ઓગસ્ટ લગભગ ચાતુર્માસ હોય છે. બરાબર. જૂન જુલાઈ ઓગસ્ટ, હા, જૂન થી હોય લગભગ. તો 4 મહિના ચાતુર્માસ. બરાબર. તેમાં એક જ ટાઈમ જમે, બીજું કઈ જમે નહીં. એક ટાઈમ જમે, બાકી ઉપવાસ કરે. તો આવા કઠોર તપ કરતા હોય. આપણે ઘણા નથી આખો મહિનો તપ કરતા હોય, ઉપવાસ કરતા હોય, ઘણા નિર્જળા કરતા હોય. બરાબર. એકાદશીના તો શાસ્ત્રો પ્રમાણ ઘણા બધા છે, પણ ઘણા તો પોતે ઉપજાવી કાઢેલા હોય, કોઈ શાસ્ત્રોમાં રેફરન્સ ન હોય અને પોતે કઠોર વ્રતો કરતા હોય છે. કેટલાક અષ્ટાંગ યોગની સાધના કરતા હોય છે. યોગમય યજ્ઞ, પતંજલિનો યોગ કરે, હઠયોગ કરે, આસનો કરે, પ્રાણાયામો કરે, અને કહેવાય તીર્થ સ્થાનોની યાત્રાઓ કરે. આ એમાં જ આવે યોગમય યજ્ઞ. અને છેલ્લે અધ્યાત્મ જ્ઞાનમાં પ્રગતિ કરવા વેદાધ્યયન દ્વારા પ્રબુદ્ધ થાય છે, એટલે સ્વાધ્યાય યજ્ઞ કહેવાય આને. તો ઘણા બધા કેવું કરે કે સ્વાધ્યાય એટલે વૈદિક શાસ્ત્રો વાંચે, ઉપનિષદો વાંચે, વેદાંત સૂત્રો વાંચે, દર્શન શાસ્ત્રોનું અધ્યયન કરે. પણ આ બધાથી શ્રેષ્ઠ છે એ કૃષ્ણ ભાવનામૃત છે. અને કૃષ્ણ ભાવનામૃત આનાથી ભિન્ન પણ છે. કારણ કે ઉપરના જેટલા પણ યજ્ઞ છે, દ્રવ્યમય યજ્ઞ, તપોમય યજ્ઞ, યોગમય યજ્ઞ, સ્વાધ્યાય યજ્ઞ કે કઠોર વ્રતો કરીને તપોમય યજ્ઞ કે વોટેવર, બરાબર, એનાથી કૃષ્ણ ભાવનામૃત પામી શકાય નહીં. એનાથી તમને ભગવાન પ્રત્યે પ્રેમ ના થાય. તમે સંપત્તિને ડોનેટ કરી દો, ભગવાન પ્રત્યે પ્રેમ ના થઈ જાય ને. મારી પાસે સંપત્તિ છે, હું ડોનેટ કરું તેમ ભગવાન સાથે પ્રેમ ના થાય. જે આપણો મનુષ્ય જીવનનો ખરેખર જે ઉદ્દેશ્ય છે સિદ્ધ ના થાય. એનાથી ખાલી સકામ કર્મો થાય. હું બહુ બધું દાન કરું તો મને પુણ્ય અર્જિત થાય, અને પુણ્ય અર્જિત થાય તો મારો નેક્સ્ટ બર્થ કદાચ સારો બર્થ થાય, અથવા તો મને કદાચ સ્વર્ગનું સુખ મળે. બરાબર. પણ જે મારા જીવનનો જે ઉદ્દેશ્ય હતો એ મને મળે નહીં. આગળ વધીએ. બરાબર. તો અજ્ઞાન થી પાપી જીવન થાય, ને પાપી જીવનથી ભૌતિક અસ્તિત્વ. કારણ કે જ્ઞાન નથી એટલે આપણે સકામ કર્મો કરીશું અથવા ખરાબ કર્મો કરીશું, એટલે પાપી જીવન. એનાથી આપણે પાછો જન્મ લઈશું એટલે અસ્તિત્વમાં આવશું, અને દિવ્ય જ્ઞાન નહીં લઈએ એટલે ફરીથી અજ્ઞાન, ફરીથી જીવન, ફરીથી આ જે કહેવાય ચક્કર છે એ સતત ચાલુ રહેશે. બરાબર. પછી કે છે કે વળી બીજાઓ એવા છે કે જે સમાધિમાં રહેવા માટે શ્વસન ક્રિયાના નિયમનની પદ્ધતિ અપનાવે છે. બરાબર. અહીંયા ફરીથી અષ્ટાંગ યોગની વાત થાય છે, શ્વસન ક્રિયાની નિયમનની પદ્ધતિ. તમને બધાને ખબર છે પ્રાણાયામ. તો ઉચ્છ્વાસની આહુતિ શ્વાસમાં અને શ્વાસની આહુતિ ઉચ્છ્વાસમાં આપે છે, અને છેવટે સર્વ શ્વસન ક્રિયા અટકાવીને સમાધિમાં રહે છે. તો વળી કેટલાક આહારને અંકુશમાં રાખીને પ્રાણમાં હોમે છે. હકીકતે અષ્ટાંગ યોગ છે એ કળિયુગમાં શક્ય જ નથી, પોસિબલ જ નથી. આપણે જોઈશું અષ્ટાંગ યોગનું જે 6થું ચેપ્ટર છે એનું પેલા યમનો જે પેલો શબ્દ જ આપણે કળિયુગમાં પ્રેક્ટિકલી પોસિબલ નથી થતો. યમ
8 જે અંગ છે એનું પેલો અંગ યમ છે એ જ પોસિબલ નથી થતું, તો 8 અંગો ક્યાંથી પોસિબલ થવાના? બરાબર. એટલે ભગવાન એ સમજાવે છે કે ભાઈ આ બધા રસ્તા છે, આ પણ બધા રસ્તા છે, પણ અલ્ટિમેટલી કે મને જ પામવાના રસ્તા છે. આ બધું જે કઈ થાય છે એ ઇન્દ્રિયોને સંયમિત કરવાનું, મનને કંટ્રોલ કરીને પછી અલ્ટિમેટલી મારામાં લગાવવાનું છે. અને બધું ધામમાં પહોંચવાના, જન્મ મૃત્યુ જરાવ્યાધિમાંથી છૂટવાના જ આ બધા રસ્તા છે. એટલે ભગવાન બધા રસ્તા અલગ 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 સમજાવે છે. એટલે પછી કન્ક્લુડ એ પણ આપણને ભગવાન કહે છે. એટલે શ્વસન ક્રિયાને નિયમિત કરવાની જે યોગ પદ્ધતિ છે એને કહેવાય પ્રાણાયામ. બરાબર. હઠયોગ છે, અલગ અલગ આસનો છે. બરાબર. આ બધાથી શું થાય? ઇન્દ્રિયોને નિયંત્રિત થાય. બરાબર. પૂરક ને, રેચક ને, કુંભક ને. બરાબર. કારણ કે બુદ્ધિશાળી એ સમયના અમુક જે સંતો હતા, બુદ્ધિશાળી સંતો, અને ત્યારે શક્ય હતું. કળિયુગમાં પોસિબલ નથી, પણ ત્યારે શક્ય હતું. એટલે એ લોકો એવું માને કે એની જીવનના વર્ષો જે વધારે ખૂબ તપ કરે, આ રીતના જે શ્વાસન ક્રિયાના જે નિયંત્રણ કરે ને, આયુષ્ય ખૂબ વધી જાય. આયુષ્ય વધે એટલે એવું વિચારે કે ભાઈ જે કઈ થાય આ જીવનમાં જ આપણે તપ પૂરું કરી લેવાનું છે. એટલે જીવનના વર્ષો એ વધારી દે તપ કરીને, આ રીતના. બરાબર. પણ જે કૃષ્ણ ભાવનામૃતમાં હોય ને એની ઇન્દ્રિયો તો આપણે જોયું આપમેળે નિયંત્રિત થાય, ભગવાનમાં લાગેલી હોય. અને મૃત્યુના અંતે ભગવાન એમ કે છે કે તું મારા ધામને પામીશ. એટલે જીવનના અંતે તો એ ભગવાનની જે કઈ કૃષ્ણની દિવ્ય ભૂમિકા અથવા દિવ્ય લીલામાં સંમલિત થવાના છે. તો એને લાંબુ આયુષ્યની કોઈ જરૂર જ નથી. કૃષ્ણ ભક્ત છે ને લાંબુ આયુષ્યની કોઈ ઓલી છે જ નહીં, કામના જ નથી હોતી. ઇવન શ્રીમદ ભાગવતમ ની અંદર 14મા સ્કંદમાં 26મા અધ્યાયમાં પણ કહે છે કે જે મનુષ્ય ભગવાનની અવિચળ ભક્તિમાં લીન થઈ જાય, બરાબર, અવિચળ ભક્તિમાં પરોવાઈ જાય, તો એ જે આપણા પ્રકૃતિના ગુણોને ઓળંગી જાય છે અને તરત જ આધ્યાત્મિક ભૂમિકામાં ઉન્નત થઈ જાય છે. મતલબ ભગવત ધામને પામે છે. બરાબર. પછી કે છે કેટલાક આહારને અંકુશમાં રાખે છે. હવે અષ્ટાંગ યોગ કરીએ એટલે એમાં યમ નિયમ, બરાબર, આસન પ્રાણાયામ પ્રત્યાહાર ધ્યાન ધારણા સમાધિ, એમાં એક આહાર આવે છે. બરાબર. કે બે બાહ્ય જે નિયમ છે એમાં બધું આવે છે. તો આહારને કંટ્રોલમાં કરે, આવું ખાવું આવું ના ખાવું. પણ જે ભગવાનના ભક્તો છે, કૃષ્ણ ભક્ત છે, એ તો ખાલી પ્રસાદ જ ખાવાના છે. તો ઓટોમેટિક એનું જે કે આહારને અંકુશમાં રાખવાનું જે નિયમ છે, બરાબર, ઇન્દ્રિય નિગ્રહ ઓટોમેટિક થઈ જવાનું. હરે કૃષ્ણ. છો ને બધા? હરે કૃષ્ણ. એક વખત હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી, હાજર છું. હરે હરે કૃષ્ણ. બરાબર છે ને ભરતભાઈ પંડ્યા અવાજ આજે? અરે રેડી હાઈ ક્લાસ, ફર્સ્ટ ક્લાસ. હાલવા દો. ખૂબ સરસ. ઓકે, આગળ વધીએ આપણે. બહુ મજા આવે છે. ઓકે, થેન્ક યુ. આગળ વધીએ. ભગવાન શું કે છે કે યજ્ઞના અર્થને જાણનારા સર્વ યજ્ઞ કરતાઓ. યજ્ઞના અર્થને જાણવાનું. યજ્ઞનો અર્થ શું થાય? યજ્ઞ નામ જપ યજ્ઞોસ્મી. 10મો અધ્યાય 26મો શ્લોકમાં ભગવાન કે છે કે યજ્ઞનો અર્થ જ જપ યજ્ઞ થાય છે. આમ તો હરિનામ સંકીર્તન. બરાબર. તો જાણનારા સર્વ યજ્ઞ કરતાઓ પાપ કર્મોમાંથી મુક્ત થઈ જાય છે. અલ્ટિમેટલી શું છે કે પાપ કર્મોમાંથી મુક્ત થઈ જવું. યજ્ઞોના ફળરૂપી અમૃતનું આસ્વાદન કરીને પરમ દિવ્ય પ્રકાશ તરફ આગળ વધે છે. દિવ્ય પ્રકાશ તરફ આગળ વધવાના બધા કોશિશ કરે છે. સ્વાધ્યાય યજ્ઞ છે, દ્રવ્ય યજ્ઞ છે, યોગમય યજ્ઞ છે. આપણે ઘણા બધા યજ્ઞ જોયા. બધા ઇન્દ્રિય નિગ્રહ કરવાનો છે. બરાબર. હરે કૃષ્ણ. મ્યુટ કરી દેજો પ્લીઝ. ઓકે, બરાબર. તો ઇન્દ્રિય નિગ્રહ કરવાનો, ઇન્દ્રિયોને કંટ્રોલમાં રાખવાનો, એટલે ઇન્દ્રિય નિગ્રહ કરવો. બરાબર. કારણ કે ભૌતિક જગતમાં આપણા જે અસ્તિત્વ છે એ મોટા ભાગે ઇન્દ્રિય તૃપ્તિના કારણે જ આપણે બધા અહીંયા છીએ. ઇન્દ્રિય તૃપ્તિની ખૂબ કામના કરી, ખૂબ ભગવાનથી ઈર્ષા કરી, એટલે આપણે અહીંયા ભૌતિક જગતમાં છીએ. બરાબર. તો ઇન્દ્રિય નિગ્રહ કરવો એ જ અલ્ટિમેટલી ગોલ છે. ને ઇન્દ્રિય નિગ્રહ કરીને પાપ કર્મોમાંથી મુક્ત થઈ જઈશું અને અમૃતરૂપી ફળનું, યજ્ઞોના ફળરૂપી અમૃતનું આસ્વાદન કરીને દિવ્ય પ્રકાશ આકાશ તરફ આપણે સનાતન ધામ તરફ આપણે આગળ વધીશું. હે કુરુ શ્રેષ્ઠ, યજ્ઞ વિના મનુષ્ય આ લોકમાં કે આ જીવનમાં કદાપી સુખપૂર્વક રહી શકતો નથી. તો પછી બીજા જન્મમાં કેવી રીતના રહી શકે? ત્રીજા અધ્યાયના 10મા અને 11મા શ્લોકમાં આપણે જોયું હતું કે તમને કદાચ કૃષ્ણ પ્રત્યે પ્રેમ નથી, કૃષ્ણ પ્રત્યે ભક્તિ નથી. તમારું કદાચ એવું માનવું છે કે ભાઈ બીજો જન્મ થાય કે નહીં ખબર નથી, મૃત્યુ પછીની તમે બધી વાતો કરો છો, અમને ક્યાં ખબર મરી જાય પછી શું થવાનું છે. તો ભગવાન ત્યાં એવું કહે છે, ત્રીજા અધ્યાયના આપણે આ જોયું હતું ત્યારે આપણે ચર્ચા કરી હતી કે તમે ભૌતિક સુખ તો તમારે જોઈએ જ છે. બરાબર ને? તમારે મારે આપણે બધાને જોઈએ છીએ. બરાબર. સુખેથી રહેવું છે, ઘણી બધી કામનાઓ છે, ઘણા બધા ભોગો ભોગવવા છે, ઘણી બધી ઈચ્છાઓ છે.
બરાબર. તો એના માટે દેવોને અર્પણ કરવું પડશે, એના માટે પણ જો આપણે તો કૃષ્ણને જો ઓળખતા હોઈએ, બરાબર, દેવો તો એમના વહીવટી કરતા છે. જે અલ્ટિમેટ જે ટ્રુથ છે, સુપ્રીમ પર્સનાલિટી ઓફ ગોડેડ ભગવાન શ્રી કૃષ્ણ છે, લોર્ડ શ્રી કૃષ્ણ છે. હવે આપણે તો ભગવદ્ ગીતા વાંચીએ છીએ ને આપણે એને જ ઓળખીએ છીએ, તો આપણે ડાયરેક્ટ એને જ શું કામ અર્પણ ના કરીએ? બહુ સિમ્પલ છે, જપ યજ્ઞ શું કામ ના કરીએ? જપ યજ્ઞ કરવાથી જનરલી હું એવી સલાહ નથી આપતો કે તમે એના માટે જપ કરો, પણ હમણાં શોર્ટ પીરિયડમાં મારા 2 ભક્તો સાથે મારે વાત થઈ, ટૂંકમાં ભક્તો સાથે વાત થઈ, મુંબઈના 2 ભક્તો હું વાત કરતો હતો. એમની કામના એવી હતી કે એક ભક્ત એક બેન હતા, તો એમના પતિ એક્સપાયર્ડ થઈ ગયા હતા, નાના નાના 2 બાળકો હતા. તો ઇસ્કોનના મંદિરે જુહુમાં આવે તો ત્યાં તો અમે જે બીજા ભક્તો એમ કે ભાઈ હરિનામમાં ખૂબ તાકાત છે, તમને બધું મળી જાય. એને કહેવાય કે ચેપ્ટર સાંભળ્યું, કથા સાંભળીને પછી કેટલી બધી તાકાત છે કે તો મારે જે જોતું હોય છે મળી જશે. એટલે ભક્તો બ્રહ્મચારી તો કે જ ને હા કે ભગવાન ઉપર શ્રદ્ધા રાખો, ભગવાન તો બહુ દયાળુ છે. તમે જપ કરવાનું ચાલુ કરો તો એ માતાજી 16 માળા કરે છે તો બહુ ફળ નથી મળતું. એટલે ભક્તો કે છે કે થોડું તમે શરણાગત થાવ, ભોગ લગાડો અને ભગવાન કૃષ્ણને શરણાગત થઈ અને મન એકાગ્ર થઈ અને જપ કરો. તો માતાજી 32 માળા કરે છે. 32 માળા કરે તરત જ એને બધા ચેન્જીસ દેખાય છે. પછી એની મેળે 64 માળા ઉપર સ્વિચ થઈ જાય છે, રોજ 64 માળા. 6 મહિનાની અંદર બધા પ્રોબ્લેમ એના સોલ્વ થઈ જાય છે. ઘરના મકાન, ગાડી ને ઘણા બધા કહેવાય વૈભવશાળી જિંદગીમાં પહોંચી જાય છે. પછી એને કહેવાય લાઈટ થઈ છે, કારણ કે 64 માળા જે કરતા હોય એને તો ભગવાનનું દિવ્ય જ્ઞાન મળી જ જાય. એને ખબર પડે છે કે આ ખરેખર મારા કઈ કામનું નથી. બરાબર. હું તો કહેવાય કે કોલસો ગોતતા ગોતતા મને હીરો મળી ગયો. એ બધું મૂકી અને ભગવાનના ફૂલ ટાઈમ ડિવોટી બને છે. જુહુ ટેમ્પલમાં ફૂલ ટાઈમ ડિવોટી બને છે અને ભગવાનના પ્રચારમાં એનું બાકીનું જીવન વ્યતીત કરે છે. આવા ઘણા બધા એક્ઝામ્પલ છે. તો ભગવાન કહે છે કે ભાઈ આ લોકમાં એટલીસ્ટ તમારે સુખી થવું હોય ને ભાઈ, તોય તમારે અર્પણ તો કરવું પડશે, યજ્ઞ તો કરવો જ પડશે. યજ્ઞ નામ જપ યજ્ઞોસ્મી, જપ કરવા પડશે. તમારે કઈ પણ ભૌતિક સુખ જોઈતું હશે ને તો પણ તમારે જપ કરવા પડશે, યજ્ઞ કરવો પડશે, નહીતર આપણે ચોર કહેવાય. આપણે આગળ જોઈ ગયા હતા, બરાબર. તો આ અનેક પ્રકારના યજ્ઞનો વેદ સંમત છે. હવે આ બધા જે યજ્ઞ આપણે જોયા, હમણાં નામ સાંભળ્યા ઘણા બધા, સ્વાહા સ્વાહા વાળો યજ્ઞ છે અને હરિનામ સંકીર્તન વાળો યજ્ઞ છે. તો એ વેદ સંમત છે. એવું નથી કોઈ માણસ નવરો બેઠો હતો અને એને એમ ઈચ્છા થઈ કે ભાઈ ચલો હું લખી નાખું આ યજ્ઞ, અલગ અલગ યજ્ઞ. નહીં, એવું નથી. બરાબર. એવું નથી કે આ યજ્ઞ ઉપજાવી કાઢેલા છે, બિલકુલ નહીં. વેદ સંમત છે. વેદ સંમત છે એટલે વ્યાસદેવજીના શબ્દો છે. વ્યાસદેવજીના જે શબ્દો છે મતલબ ભગવાનની દિવ્ય વાણી છે. બ્રહ્માજીના હૃદયમાં ડાયરેક્ટ જે ભગવાને જ્ઞાન આપેલું એ આ જ્ઞાન છે. અને વિવિધ પ્રકારના કર્મોમાંથી ઉદ્ભવે છે. જેવા જેના કર્મો એવા એ યજ્ઞ તરફ આગળ વધે છે. કોઈને ભૌતિક કામ ના હોય તો એવો યજ્ઞ કરે, બરાબર. કોઈને ભક્તિ મેળવવી છે તો એ મુજબ યજ્ઞ કરશે. તેમને આ પ્રમાણે જાણીને તું મુક્ત થઈશ. આ બધા યજ્ઞોને તું જાણીશ તો તું મુક્ત થઈ જઈશ, કારણ તને ખબર પડી જશે બધી, બરાબર. આગળ વધીએ. હે શત્રુઓનું દમન કરનારા અર્જુન, દ્રવ્યમય યજ્ઞથી જ્ઞાન યજ્ઞ સ્વાહા વાળો યજ્ઞ, બરાબર, એનાથી દ્રવ્યમય યજ્ઞ, સ્વાહા સ્વાહા વાળો યજ્ઞ. ખૂબ પૈસા જોઈએ. અત્યારે કોઈને નવચંડી યજ્ઞ કરવું હોય તો ખૂબ પૈસા જોઈએ. શુદ્ધ બ્રાહ્મણ જોઈએ, બરાબર. એના ઉચ્ચારણ શુદ્ધ હોવા જોઈએ, શ્લોકના ઉચ્ચારણ શુદ્ધ હોવા જોઈએ, પવિત્ર જગ્યા જોઈએ, બરાબર. આહુતિ માટે જે કઈ દ્રવ્ય જોઈએ, શુદ્ધ ગાય, દેશી ગાયનું ઘી જોઈએ, બરાબર. બધી આહુતિ શુદ્ધ જોઈએ. અને બ્રાહ્મણની પોતાની એટલી સાધના સ્ટ્રોંગ હોવી જોઈએ કે એ દેવતાઓને આહવાન કરી શકે. આ બધું કળિયુગમાં ક્યાં શક્ય હોવાનું? એટલે ભગવાન કહે છે કે ભાઈ દ્રવ્યમય યજ્ઞથી જ્ઞાન યજ્ઞ શ્રેષ્ઠ છે, બરાબર. તો જ્ઞાન યજ્ઞ એટલે આપણે જે જપ યજ્ઞ કરીએ છીએ અલ્ટિમેટલી જ્ઞાન યજ્ઞ. આપણે અત્યારે જે કરીએ છીએ, અત્યારે જે ચાલુ છે આપણો જ્ઞાન યજ્ઞ ચાલુ છે, ભગવાનને જાણવાની જે કરીએ છીએ, બરાબર. તો આપણે જપ કરીએ એટલે શું થાય? શબ્દો જે આપણે બોલીએ, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, આ જે બોલીએ તો એ જે શબ્દો છે આપણા કાનમાં પડે, બરાબર. તો એ આહુતિ છે, બરાબર. તો સ્વાહા સ્વાહા આપણે કરીએ અથવા હરિનામ સંકીર્તન વાળો યજ્ઞ કરીએ તો એમાં અલ્ટિમેટલી શું થાય? આપણે આપણા કર્મ ફળની આપણે આહુતિ આપીએ છીએ. સારા અને ખરાબ બંને કર્મ ફળની આપણે એમાં આહુતિ આપીએ. અને એ એક પ્યુરિફિકેશનની પ્રોસિજર છે. જે પેલા આપણે પાપ કર્મો કરેલા છે, અથવા તો અત્યારે તમે જે કઈ નામ જપ કરતા હોય એમાં જે અપરાધ થતા હોય એ પાપ, અથવા ઘણા ડીટી સેવા કરતા હોય, ઘરે ભગવાનની જે સેવા કરતા હોય ને એમાં ઘણા અપરાધ થાય આપણાથી. તો એ બધા અપરાધોથી આપણે મુક્તિ મળે જપ કરવાથી. તમે જપ કરો ને એટલે ડીટી સેવામાં જે અપરાધ થયા હોય ને એનાથી મુક્તિ મળે. એટલે જે કર્મ ફળો એમાં બળી જાય, બરાબર.
તો આ જે પ્રોસિજર છે એ બધી શુદ્ધિકરણની પ્રોસિજર છે. પણ આ જ્ઞાન ક્યારે સમજાય? એનો પાસવર્ડ છે હરે કૃષ્ણ મહામંત્ર. હરે કૃષ્ણ મહામંત્ર આપણે બોલીએ તો ભગવદ ગીતા સમજાય. એટલે અમે બુક ડિસ્ટ્રીબ્યુશનમાં જાય ને એટલે અમે કહીએ કે ભાઈ આ ભગવદ ગીતા છે પણ આનો પાસવર્ડ આ છે. ઘણા બધાને અમારે સમજાવવું પડે કે હું તમને મારો મોબાઈલ આપી દઉં પણ એનો પાસવર્ડ નહીં આપું, તમે મારો મોબાઈલ ઓપરેટ નહીં કરી શકો. સેમ તમને હું ભગવદ ગીતા આપીશ પણ તમે એનો પાસવર્ડ નો ઉપયોગ નહીં કરો તો તમને એ જ્ઞાન મળશે નહીં. બરાબર? એટલે આપણા ઘણા બધા અહીંયા વોલેન્ટિયર છે, ઘણા બધા અહીંયા ભક્તો છે, બધાને ખબર છે કે જ્યાં સુધી એ હરિનામ નહોતા કરતા ત્યાં સુધી એને ભગવદ ગીતા સમજાતી નહોતી. અચાનક જ ભગવદ ગીતા એને સમજાવવા માંડે છે. બરાબર? અથવા ઘણા એવા બધા છે જે લેવલ 1 કરે છે, લેવલ 2 માં આવે છે, લેવલ 1 4 વાર 5 વાર કરે છે પણ ભગવાનની બિલકુલ સેવા નથી કરતા, જપ પણ નથી કરતા. ખાલી જ્ઞાન લેવા માટે જ આવે છે કે આ શું ચાલી રહ્યું છે, હરે કૃષ્ણ વાળા આ બધા શું કરે છે, ખાલી આ જાણવા માટે ઘણા આવતા હોય છે. તો એને ભગવદ ગીતા સમજાતી નથી. એને મારા લેક્ચરમાં બગાસા જ આવે. શું કામ બગાસા આવે? કારણ કે એની બુદ્ધિ શુદ્ધ નથી. બુદ્ધિ શુદ્ધ શું કામ નથી? તો કે એનું અસ્તિત્વ શુદ્ધ નથી. અસ્તિત્વ શુદ્ધ શું કામ નથી? તો કે એને કોઈ દિવસ એના જીવનમાં કર્મફળની આહુતિ આપી જ નથી. કર્મફળની આપણે આહુતિ આપ્યું હોય કોઈ દિવસ યજ્ઞમાં તો આપણું અસ્તિત્વ અને આપણી ચેતના છે શુદ્ધ થાય. અને ચેતના શુદ્ધ થાય તો આપણા હૃદયમાં જે પરમાત્મા બિરાજમાન છે એ દદામી બુદ્ધિ યોગમ, ભગવાન પોતે કહે છે કે હું બુદ્ધિ આપું છું, હું જ્ઞાન પણ હું આપું છું, સ્મૃતિ પણ હું આપું છું અને વિસ્મૃતિ પણ ભગવાન કે હું આપું છું. સેવા કરશો તો અંદરથી ભગવાન આપશે. એટલે કહેવાનો મતલબ એ છે કે આ બધા પ્રકારના યજ્ઞમાંથી જ્ઞાન યજ્ઞ ભગવાન કે છે શ્રેષ્ઠ છે. અને અંતે તો યજ્ઞ રૂપે કરેલા સર્વકર્મો દિવ્ય જ્ઞાનમાં પરિણમે. અલ્ટિમેટલી બધાનું પ્રયોજન છે મને જ પામવાનું છે. બરાબર? ભગવાન કહે છે. તો ગુણાતીત જ્ઞાન છે. હવે ખૂબ ઇમ્પોર્ટન્ટ શ્લોક આવે છે કે જ્ઞાન છે કેવી રીતના આપણે પ્રાપ્ત કરવું, એનું ફળ શું છે. બરાબર? એ આપણે જોઈશું. કામ કરવા માટે અદ્ભુત જ્ઞાન, એનો નિષ્કર્ષ શું છે આપણે જોઈએ. હવે ઘણા બધા આપણને એમ કે ભાઈ ગુરુ ધારણ કરવાની શું જરૂર છે? અહીંયા ભગવાન કહે છે કે તદ્વિધિ પ્રણિપાતેન પરિપ્રશ્નેન સેવયા ઉપદેશ્યંતિ તે જ્ઞાનમ જ્ઞાની તત્વદર્શિના. સદગુરુને શરણે જઈને સત્યને જાણવાનો પ્રયાસ કર. અર્જુનને કહે છે વિનમ્ર થઈને પ્રશ્ન પૂછ અને તેમની સેવા કર. હવે અર્જુન તો ઓલરેડી ગુરુકુળમાં હતા, એને તો ઓલરેડી બધું ત્યાંથી જ્ઞાન લીધું હતું. તો આ કોના માટે છે? આ ભગવાન ઇનડાયરેક્ટલી કોને કહે છે? આપણને કહે છે. કારણ કે ભગવાન પોતે ગુરુકુળમાં ગયા હતા, અર્જુનજી જે એવા હતા અને અર્જુનજી ને તો ઓલરેડી ભગવાન અત્યારે ગુરુ તરીકે જ્ઞાન આપી જ રહ્યા છે. કારણ કે અર્જુનજીએ બીજા અધ્યાયના 7મા શ્લોકમાં શરણાગતિ સ્વીકારી લીધી છે. અર્જુનજીએ કહી દીધું કે તમે જ મારા ગુરુ. પણ તો હવે આ શ્લોક કોને કહે છે ભગવાન? તદ્વિધિ પ્રણિપાતેન. કારણ કે એને ભગવાનને ખબર હતી કે ભવિષ્યમાં આવશે એવા મૂર્ખાઓ પણ આવશે કે પ્રશ્ન પૂછશે કે ભાઈ ગુરુ ધારણ કરવાની શું જરૂર છે, ગુરુની સેવા કરવાની શું જરૂર છે? ક્યાં એવું લખ્યું છે કે દિવ્ય જ્ઞાન મેળવવું હોય કે ભગવદ ગીતા સમજવી હોય તો ગુરુ પાસે જવું પડે, વિનમ્ર થવું પડે? ક્યાં એવું લખ્યું છે? જાતે શું કામ ન વાંચી શકું? હું ખૂબ ભણેલ ગણેલ છું ભાઈ, એન્જિનિયર છું, ડોક્ટર છું, હું ભગવદ ગીતા હું ના સમજી શકું? ભગવાન કહે છે કે સદગુરુના શરણે જવાનું, સત્ય જાણવાનો પ્રયાસ કરવાનું. કઈ રીતના? તો કે વિનમ્ર થઈને. અત્યારે જનરલી આ પીકે મૂવી આવે, પછી કાનજીભાઈ આવા બધા મૂવી આપણે બધા જોઈએ ને, બુદ્ધિ ભ્રષ્ટ થઈ જાય આપણે આ બધા મૂવી જોઈએ તો. શું કે એમાં ડાયરેક્ટ કોન્ટેક્ટ કરીશું, વચ્ચેટિયાઓને કોઈને કોન્ટેક્ટ નહીં કરીએ. હું એવું નથી કહેતો બધા જ સારા છે પણ પ્રોસિજર તો આ જ છે. ભગવાન કહે છે ભગવાનના ભક્તના શરણે જવું, ગુરુના શરણે જવું. બરાબર? પ્રોસિજર આ છે. બરાબર? કારણ કે ગુરુ એ આત્મ સાક્ષાત્કાર કરેલો છે. હવે ભગવાન છે એ સ્ટુડન્ટની ક્વોલિટી, શિષ્યની ક્વોલિટી શું છે? તો કે વિનમ્ર થઈને પ્રશ્ન પૂછે. એટલે પહેલું ક્વોલિટી છે વિનમ્ર પૂર્વક. હવે કોઈ ગુરુ પાસે જાય અને હોશિયારી મારે અને એવું કે ભાઈ હવે ઠીક છે ભાઈ મારી પાસે ઘણું બધું જ્ઞાન છે, એવું કઈ નથી, હું કઈ નથી જાણતો, તમારી પાસે ઠીક કઈ હોય તો હું જાણી લઉં એમ, બાકી એવું કઈ નથી કે મને નથી આવડતું, મને બધું આવડે છે. તો ગુરુ શું કે? બરાબર? ગુરુ શું કહે ને કે ભાઈ ઠીક છે ભાઈ તું બહુ મોટો જ્ઞાની માણસ છો ને તું બધું બહુ જાણે છો, તો મારે તને શીખડાવવાનું શું? એટલે ગુરુ પાસે જવું હોય તો આપણે તો અજ્ઞાની છીએ ને, હું તો ગધેડો છું, મને કઈ ખબર નથી ભાઈ, તો આપણે શીખી શકીએ. એટલે વિનમ્ર થઈને પ્રશ્ન પૂછ, તેમની સેવા કર. પ્રશ્ન પૂછ એટલે જિજ્ઞાસા હોવી જોઈએ. હવે ઘણા બધા ગુરુ ધારણ કરે અને ગુરુ બધાના ગુરુ હોય, તો ગુરુ આગળ જે શું લેવા? ખાલી દર્શન કરો, ગુરુ મહારાજ કી જય, ગુરુ મહારાજ કી જય. ત્યાં જઈને દંડવત પગમાં પડી જાય. પણ જાય છે એના માટે ખાલી દર્શન કરવા, ગુરુને જોવે, દર્શન કરે, આવી જાય. થોડા ઘણા પ્રવચનો સાંભળે, ભૌતિક માયા આમ છે, જીવન આ રીતના જીવાય છે,
આ રીતના વહુને રહેવું જોઈએ, આ રીતના દીકરાએ રહેવું જોઈએ, આવા બધા પ્રવચન સાંભળીને આવે ઘરે. તો ખાલી દર્શન કરવા જાય. ગુરુ મહારાજ જેમ કે આ ઠીક છે, મારો ફોટો લેતો જાય, ઘરે ટાંગી દેજે ને એક માથે હાર ચડાવીને તમ તારે દીવાબત્તી કરે રાખજે, દર્શન કરે રાખજે. તો ભગવાન કહે છે એમ નહીં, ત્યાં જઈને પ્રશ્ન પૂછ, ક્વેશ્ચન પૂછવા જોઈએ. ગુરુને ક્વેશ્ચન પૂછવા જોઈએ. અને હંમેશા જે પ્રામાણિક ગુરુ છે એ એન્કરેજ કરે, જે શિષ્ય પ્રશ્ન પૂછતા હોય એને એન્કરેજ કરે, અને એ પ્રશ્નોના જવાબ એ શાસ્ત્રો મુજબ જ આપે, શાસ્ત્રોના આધાર પર જવાબ આપે. એટલે પ્રશ્ન પૂછવા જોઈએ. કેવા પ્રશ્ન પૂછવા? એવા નહીં ફાલતુ પ્રશ્ન પૂછવાના કે ભાઈ મારી ઘરવાળી પિયર વહી ગઈ છે ને ક્યારે આવશે, શેર બજારમાં પૈસા મારા કેવાય હલવાઈ ગયા છે ક્યારે નીકળશે, આવા પ્રશ્ન ના હોવા જોઈએ. પણ દિવ્ય જિજ્ઞાસા હોવી જોઈએ. હું શરીર નથી, આત્મા છું, તો મારો ભગવાન સાથેનો શું સંબંધ છે, મારા મનુષ્ય જીવનનો ઉદ્દેશ્ય શું છે. હા, હવે આ બે વસ્તુ થઈ ગઈ કે ભાઈ વિનયપૂર્વક પ્રશ્ન પણ પૂછી લીધા અને જવાબ પણ સાંભળી લીધા. પછી શું? નીકળી જવાનું, ઘરે વહી જવાનું? નહીં. ભગવાન કે છે કે ભાઈ તું એની સેવા કર, ગુરુની સેવા કર. ઘણા છે એ ગુરુની સેવા ના કરી શકે, એવું માને કે ભાઈ ઠીક છે થોડું ઘણું જ્ઞાન જ છે ને એમાં હું સેવા કરવાની જરૂર છે. તો ભગવાન કે છે ગુરુની સેવા કરવી જોઈએ. બરાબર. તો ગુરુની સેવા એટલે શું? ગુરુની સેવા એટલે ગુરુની પર્સનલ સેવા. જનરલી ગુરુ મોસ્ટલી પર્સનલ સેવા નથી કરાવતા. ગુરુની સેવા ધારો કે અમારા પ્રભુપાદજી છે, આપણા પ્રભુપાદજી શું કે છે કે ભાઈ ભગવાનનું જ્ઞાન વેચો, બુક ડિસ્ટ્રીબ્યુશન કરો, તમે પ્રીચિંગ કરો, તમે પોતે પણ ભગવાનનું જ્ઞાન બધી જગ્યાએ વેચો, તમને થોડું ઘણું નોલેજ છે, તમે ભક્તિ વૃક્ષાના ક્લાસ લ્યો, વોલેન્ટિયરની સેવામાં તમે આવો. બરાબર. મંદિરે જઈને ડીટી સેવા કરો, મંદિર માર્જનમ કરો, પ્રસાદ વેચો, અથવા તમારી પાસે સંપત્તિ છે તો એમાંથી થોડો ઘણો ભગવાનને આપો. આ જ સેવા, આ ગુરુની સેવા છે. મહાવિષ્ણુ ગોસ્વામી મહારાજ રાજકોટના પ્રેસિડેન્ટ હતા, જે મંદિર એમના કારણે બન્યું. તો 92 વર્ષની વયે 92 years old ગુરુજી પોતે જાતે એના કપડા ધોવે, બાથરૂમમાં જાય એટલે પોતાના કપડા ધોઈને જ બહાર નીકળે. તમે વિચાર કરો, તમે એકવાર રાજકોટના મંદિરે જાઓ, કરોડો રૂપિયાના ખર્ચે મંદિર બનેલું છે. એક ગુરુ મહારાજ ધારે તો એની નીચે બીજા 10 શિષ્યો બરાબર રાખે, જે અત્યારના ઘણા બધા સંતો રાખે છે ને, મર્સિડીઝમાં ફરે, ઓડીમાં ફરે, તો એવા 10 શિષ્યો રાખી શકે બધી સેવા માટે. પણ મોસ્ટલી કરતા નથી, મોસ્ટલી બધા જાતે કરતા હોય. ઇવન ઘણા તો પ્રસાદે જાતે બનાવતા હોય છે. બરાબર. તો ગુરુની બે રીતના સેવા થાય, વાણી સેવા અને વપુ સેવા. વાણી સેવા એટલે ગુરુ જે બોલે એ બધું જ કરવું, એ વાણી સેવા કહેવાય. અને વપુ સેવા બરાબર, ગુરુની ઉંમર એ ટાઈપની હોય અને તમે એના પ્રિય શિષ્ય હોય તો કદાચ તમે એના પગ દબાવી દો, એમના માટે દવા લાવી. જનરલી ઓપોઝિટ જેન્ડર માટે આ નથી. એવું નથી કે કોઈ સ્ત્રી ભક્ત છે એ પુરુષ ગુરુના પગ દાબે, બિલકુલ નહીં. બરાબર. ઓપોઝિટ જેન્ડર નહીં, સેમ જેન્ડરની વાત થાય. તો કોઈ ગુરુ છે એના શિષ્ય એના બરાબર ક્યારેક એની વપુ સેવા કરે, ઇટ્સ ઓકે. ભગવાન કે છે સેવા કરવી જોઈએ. ભગવાન તો વડીલોની સેવા પણ કરવી જોઈએ, આગળ આપને કહે છે. મા બાપની સેવા કરવી જોઈએ એ પણ કહે છે. બરાબર. તો આ શ્લોકમાં ભગવાન બહુ ક્લિયરલી કહે છે કે ગુરુ શિષ્ય પરંપરા ખૂબ જરૂરી છે અને ગુરુ શિષ્ય પરંપરા છે એ ફરજિયાત છે. તો ભગવાન કહે છે કે આવા જે પ્રબુદ્ધ મહાત્માઓ તને જ્ઞાન ઉપદેશ કરી શકશે, કારણ કે એને સત્યનું દર્શન કરેલું છે, ઓલરેડી એને આત્મ સાક્ષાત કર્યો છે, તો એ તને હેલ્પ કરશે. બરાબર. ઘણા બધા પાખંડી ગુરુઓ અત્યારના હોય, એ પોતાની જાતની પદ્ધતિ અપનાવે. ઘણા બધા એમ કે ગુરુ એવી સલાહ આપે કે ઘરમાં કોઈ દેવી દેવતાઓનો અથવા ભગવાનનો ફોટો નહીં રાખવાનો, મારો જ ફોટો રાખવાનો. આપણા અંદર જ ભગવાન છે. મેં આવા કેટલા બધા ભક્તો જોયા છે, કેટલાય ભક્તો મૂર્ખાનંદો આવા જોયા છે. ભગવદ્ ગીતા આપણી પાસે છે, અને તમે આવા મૂર્ખાનંદોને ફોલો કરો તો એનાથી દુર્ભાગ્ય તમારું બીજું શું હોઈ શકે. બરાબર. ભગવાન આ કહે છે ગુરુ શિષ્ય પરંપરાનું શું ઇમ્પોર્ટન્ટ છે. ભગવાન આ બીજું એ પણ કહે છે કે સ્વતંત્ર અધ્યયન છે ને એનાથી આધ્યાત્મિક ઉન્નતિ નહીં થાય, સ્વતંત્ર અધ્યયનથી નહીં થાય. તમારે ગુરુ પાસે જવું પડશે, શીખવું પડશે ભગવદ્ ગીતા એને પાસેથી શરણાગત થવું પડશે. બરાબર. કારણ કે ભગવાન પાસે જવું હોય તો તમારે ભગવાનને, તમે ખાલી એમ કહેશો કે હું ભગવાનને પ્રેમ કરું છું પણ તમે એની સેવા નહીં કરો તો તમને જ્ઞાન મળશે નહીં. ભગવાનની સેવા કરવી પડે, ભગવાનના ભક્તોની સેવા કરવી પડે આપણે બધાએ, તો આપણને જ્ઞાન મળે. મારા વાઈફ, મારા પત્ની છે, હું ખાલી એમને કહું ભાઈ હું તને ખૂબ પ્રેમ કરું છું, ખૂબ પ્રેમ કરું છું, પછી ક્યારેક એ બીમાર પડે ને મને એમ કે ભાઈ મારા માટે દવા લાવી દો ને મને, હું એમ કહું ના ના એ બધું રહેવા દે સાઈડમાં, હું તને ખૂબ પ્રેમ કરું છું, ખૂબ પ્રેમ કરું છું. મારા મમ્મી છે, હું એને એમ કહું મમ્મી હું તને ખૂબ પ્રેમ કરું છું. બરાબર. તો ક્યારેક એના પગ દબાવવાના હોય ને મને કે ભાઈ દાબી દે, હું કે ના એ મમ્મી એ બધું સાઈડમાં રહેવા દે, હું તને ખૂબ પ્રેમ કરું છું. તો આ રીતના સંબંધ ડેવલપ થાય નહીં. સંબંધમાં સેવા ખૂબ મહત્વની છે. અને જ્યારે તે આ રીતે સત્યને જાણી લીધું હશે
ત્યારે તું આવા મોહમાં ફરી કદી પડીશ નહીં. હવે તું આ રીતના સત્યને જાણી લઈશ આવા ગુરુ પાસે જઈને, તો તું મોહમાં નહીં પડે. કારણ કે તું જાણીશ કે બધા જીવો છે એ મારા જ અંશો છે અને તેઓ મારા જ છે. હવે આ ભગવાન એમ કે છે કે બધા જીવો મારા અંશો છે અથવા મારા અંશરૂપ છે, તો એનો મતલબ એવો બિલકુલ ના થાય કે ભગવાનના અંશ એટલે ભગવાન જ થઈ ગયા આપણે, કે ભાઈ એક હું નાનો મિની ગોડ છું, ભાઈ સેમ્પલ ગોડ, હું ભગવાનનો અંશ છું, ભાઈ હું નાનો મિની ગોડ, સેમ્પલ ગોડ, આવો મારી પૂજા કરો. ઘણા આવું માને આપણામાં જ ભગવાન છે. નહીં, સેમ્પલ ગોડ નથી આપણે. ભગવાનના આપણે અંશરૂપ એટલા માટે કે આપણે ભગવાનના શક્તિનો અંશ છીએ. કઈ શક્તિ? આપણે લેવલ 1 માં ભણી ગયા, ભગવાનની તટસ્થ શક્તિ, એના આપણે અંશ છીએ. બરાબર. બાકી અંશનો મતલબ એવો નહીં કે હું ભગવાનની આંખ છું ને તમે ભગવાનના હાથ છો ને બીજા છે અહીંયા કહેવાય ભગવાનના વાળ છે ને એક ભગવાનના કાન છે ને, એવી રીતના અંશ નહીં. એમ તો મારો દીકરો હોય તો એને ખૂબ પ્રેમ કરું છું, એમ કહું તું મારો જીગરનો ટુકડો છો, તું તમારા કાળજાનો કટકો છો. એનો મતલબ એવો નહીં કે મારું કાળજું કાપીને એમાંથી મેં બનાવેલો છે, કારણ કે મને બહુ પ્રિય છે. એટલે ભગવાન કહે છે કે મારા અંશો છે. ભગવાનના અંશ છીએ એટલે ભગવાનના સ્વરૂપના અંશ નથી, ભગવાનના શક્તિના અંશ છીએ આપણે. ભગવાનની ઘણી બધી અનંત શક્તિઓ છે. એમાં યોગ માયા શક્તિ છે, મહામાયા શક્તિ છે, તટસ્થ શક્તિ છે, અંતરંગ શક્તિ, બહિરંગ શક્તિ. તો આપણે તટસ્થ જે શક્તિ છે ભગવાનની એ છીએ. બરાબર. આ વસ્તુ આપણે સમજીએ, બરાબર, તો આ જે છે આપણે દિવ્ય જ્ઞાન છે એ આપણને પ્રાપ્ત થયું ગણાય. બરાબર. અને આ આપને ક્યાંથી મળશે? જે આત્મ સાક્ષાત્કારી જે વ્યક્તિ હોય ને ત્યાંથી આપણને મળશે. બાકી ઘણા એવા મૂર્ખાનંદ હોય એવું વિચારે કે ભાઈ મારે તો કૃષ્ણ સાથે કઈ લેવા દેવા નથી, એ તો એક ઐતિહાસિક પુરુષ હતા. બરાબર. અથવા તો ઘણા એવા હોય કે જે ખાલી નિરાકારમાં માને, ભગવાનનું સ્વરૂપ જ નામ, પોતાનું સ્વરૂપ છે, પોતાનામાં ગુણ છે, પણ એ એવું કે ભગવાન નિરાકાર છે, ભગવાનનું કોઈ સ્વરૂપ નથી, ભગવાન નિર્ગુણ. એટલે ભાઈ તારામાં ગુણ છે ને ભગવાનમાં ગુણ નથી, ભગવાન નિર્ગુણ છે. બરાબર. એટલે આવા મૂર્ખાનંદો હોય છે, આવું ટ્રાન્સલેશન કરે. બરાબર. તો બ્રહ્માજી બ્રહ્મ સંહિતામાં બહુ ક્લિયરલી કે છે કે ઈશ્વરમ પરમ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ અનાદિરાદિર ગોવિંદ. બરાબર. સર્વ કારણ કારણ, કે બધા કારણોના કારણ છે ગોવિંદ છે. શ્રીમદ ભાગવતમ ની અંદર લખે છે કે મુક્તિ એટલે શું? મુક્તિ એટલે એ જ કે જીવાત્મા છે પોતાની સ્વરૂપાવસ્થા છે એ કૃષ્ણના સનાતન દાસ તરીકે જાણી લે ને, બરાબર, એ જ મુક્તિ છે. શ્રીમદ ભાગવતમ 2 સ્કંદ 10મો અધ્યાય 16મો શ્લોક. બરાબર. એમાં કહે છે, બરાબર, વ્યાસદેવજી કે મુક્તિ આ જ છે કે આપણે સનાતન દાસ છીએ એ આ જાણી લઈએ ને તો આપણે મુક્તિ મળી ગઈ કહેવાય. મુક્તિ અહીંયા જ છે. પણ આપણે તો માયાના કારણે આપણે તો ભગવાન સાથેનો જે સંબંધ છે ને એ જ ભૂલી ગયા છે. સેમ વે અર્જુનજીનું એવું થયું છે. અર્જુનજીને યોગ માયામાં મૂકેલા છે. એટલે અર્જુનજી કૃષ્ણ સાથેનો જે પોતાનો સનાતન સંબંધ છે, શાશ્વત સંબંધ છે કૃષ્ણ સાથેનો, એ અત્યારે વિસરી ગયા છે. અને એના જે અત્યારના જે ભૌતિક સંબંધો છે, ગુરુ દ્રોણ સાથેના, ભીષ્મ સાથેના, એને યાદ રહે છે. એને એ વધારે મહત્વના લાગે છે. એટલે ભગવાન આ જ્ઞાન એને આપે છે. તો આધ્યાત્મિક ગુરુ પાસેથી ગુણાતીત જ્ઞાન આપણે પુરસ્કાર લઈએ. આ બધી આપણે ચર્ચા થઈ ગઈ. બરાબર. પછી આપણે આગળ વધીએ 36મા શ્લોકમાં. આ બધું છે ને સમરી છે. 39 થી 40મા શ્લોકમાં શું આવશે બધી સમરી. તો હવે 36મા શ્લોકમાં કે જો તમને સમસ્ત પાપીઓમાં પણ સર્વાધિક પાપી સમજવામાં આવે. ઘણા બધા એમ કે ભાઈ મેં તો ખૂબ પાપ કર્યા છે, ભાઈ મારે આખી જિંદગીમાં કેટલા છળ કપટ કર્યા, કેટલા કાવા દાવા કર્યા, ખોટું કર્યું, હું ભગવદ ગીતા કેમ વાંચું? ભગવદ ગીતાને અડું કઈ રીતના? મને તો અંદરથી એમ થાય છે કે ભાઈ હું પાપી માણસ કઈ રીતના વાંચું? તો ભગવાન કે છે કે કદાચ તમને સમસ્ત પાપીઓમાં સર્વાધિક મોટો પાપી સમજવામાં આવે તો એ દિવ્ય જ્ઞાન રૂપી નાવમાં તમે સવાર થઈ જાઓ તો આ દુઃખ સાગરને પાર કરવા માટે તમે સમર્થ થઈ જશો. ભગવાન ક્લિયરલી આપણને કહે છે. બરાબર. કારણ કે ભગવાન સંબંધિત જે જ્ઞાન એવું છે કે અજ્ઞાન રૂપી જે અંધકાર એમાં આપણું જે જીવન સંઘર્ષ જે ચાલી રહ્યો છે એમાંથી આપણે તરત જ આપણને ભગવાન છે ઉગારી શકે. મોટો સમુદ્ર હોય, ગમે એવો કહેવાય કે કુશળ તરવૈયો હોય, વર્લ્ડ ચેમ્પિયન તરવૈયો કેમ ના હોય, બરાબર, સ્વિમર કેમ ના હોય, તો હવે એમાં તરવા બેસે તો કઈ સમુદ્ર ના તરી શકે. 1 કિલોમીટર 2 કિલોમીટર 5 કિલોમીટર 10 કિલોમીટર તરે. એની ગજાબારની વાત છે કે સમુદ્ર ના તરે. એના માટે તેને બોટની જરૂર પડે છે, હેલ્પની જરૂર પડે છે. એટલે કોઈ એમ કે નહીં હું તો ભાઈ મારી રીતના જન્મ મૃત્યુ જરા વ્યાધિના ચક્રમાંથી છૂટીશ, તો પોસિબલ જ નથી. દિવ્ય જ્ઞાનની નૌકામાં બેસો તો જ તમે આ ભવસાગરમાંથી બહાર નીકળી શકશો. અને આ જ સાચી રીત છે. બરાબર. પાપીઓમાં મોટા પાપી. બરાબર. તો જેવી રીતે ભડકે બળતો અગ્નિ લાકડાને બાળીને ભસ્મ કરી દે છે, તેવી રીતે હે અર્જુન જ્ઞાન રૂપી અગ્નિ પણ ભૌતિક કર્મોના સર્વ ફળોને બાળી દે છે.
આગળના શ્લોકમાં પાપીઓમાં મોટો પાપી તને ગણવામાં આવે. એમાં આપણે લેવલ 1 માં ઉદાહરણ જોયું હતું. કોને ખબર છે? કોનું એક્ઝામ્પલ આપ્યું હતું? ચલો એક નાનો પ્રશ્ન થઈ જાય એટલે મને એમ લાગે કે બધા એક્ટિવ છો. હેન્ડ રેસ કરવો જોઈએ. ચલો એક આપણે એક્ઝામ્પલ લેવલ 1 માં જોયું હતું. ભાઈ પાપીઓમાં પણ મોટા પાપી હતા, પણ દિવ્ય જ્ઞાન એને મળે છે તો એ ધામમાં જઈ શકે છે. વાલ્મીકી ખાલી ઋષિ. એક જ હેન્ડ રેસ છે, ખાલી 2 3. ઓકે, બોલો જિગ્નેશ દરબારજી, ફાસ્ટેસ્ટ ફિંગર્સ ફર્સ્ટ. તમે પેલા હેન્ડ રેસ કર્યો છે. યસ, મિનલજી, જોગિયા રોનકજી, ઘણા બધા છે. હા જિગ્નેશ દરબારજી બોલો, શું જવાબ છે? કોણ હતા એ પાપીઓમાં પાપી? નામ જિગ્નેશ મને દરબારજી. યાદ નથી આવતું કે હા હા નામ એક્ઝેક્ટ મને યાદ નથી, પણ જે તથા એ પ્રભુજી એમને સંગ થાય છે પર સ્ત્રીનો. ઓકે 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 ઓકે. જયેન્દ્ર પંચાલજી, જયેન્દ્ર પંચાલજી, આમાં મને જે લાઈનમાં પેલા જે દેખાય વાલ્મીકી ઋષિ. બીજી એક આપણે કથા તમે લેવલ 1 માં મૃગારીની કથા સાંભળી હતી કે નથી સાંભળી? કોઈ મૃગારીની કથા? ના, ભયંકર કથા નથી સાંભળી ને? લઈશું આપણે ક્યારેક. મૃગારીની કથા છે, શ્રીમદ ભાગવતમ નો ભાગ છે, એમની ઘટના છે. શ્રીમદ ભાગવતમ તો મૃગારી છે, વાલ્મીકીજી છે, બરાબર. બિલ્વ મંગલ ઠાકોરની ઘટના જે અમને જિગ્નેશ દરબારજી કહેતા હતા ને એ છે. પછી અજામિલની ઘટના છે. બધા પાપી પાપ કર્મ, પણ એ બધા એના પૂર્વ કર્મના એના કહેવાય કે સંચિત ફળ હતા એના ભક્તિમય. અજામિલના પણ હતા, બરાબર. તો જેવી રીતે ભડકે બળતો અગ્નિ લાકડાને બાળીને ભસ્મ કરી નાખે છે, અહીંયા જ્ઞાન ને ફાયર સાથે કમ્પેર કર્યું છે. કારણ કે જ્ઞાન છે એ બરાબર, જ્ઞાન કયું? આત્મા અને પરમાત્માનું જે જ્ઞાન છે એ, બરાબર. તો એ પાપ કર્મોને બાળીને ભસ્મ કરી નાખે. એવી જ રીતે જ્ઞાન રૂપી અગ્નિ પણ ભૌતિક કર્મોના સર્વ ફળોને બાળીને ભસ્મ કરી નાખે છે. આપણે જોયું છે, વેદોમાં પણ લખેલું છે. બૃહદારણ્યક ઉપનિષદ છે એના 4થા સ્કંદના 4થા અધ્યાયમાં 22મા શ્લોકમાં લખે છે કે મનુષ્ય પાપ તથા જે પુણ્ય બંને પ્રકારના જે કર્મ ફળો છે ને એને જીતી શકે છે, એમાં લખેલું છે. પછી 38મા શ્લોકમાં આ જગતમાં દિવ્ય જ્ઞાન જેવું કંઈ પણ ઉત્કૃષ્ટ છે જ નહીં, અને પવિત્ર પણ નથી. આવું જ્ઞાન સમગ્ર યોગ વિદ્યાનું પરિપક્વ ફળ છે. અને જે મનુષ્ય ભક્તિ યોગમાં સિદ્ધ થઈ જાય છે ને તે સમય જતા પોતાની અંદર જ આ જ્ઞાનનું આસ્વાદન કરે છે. દિવ્ય જ્ઞાન જેવું કઈ ઉત્કૃષ્ટ નથી અને પરિપક્વ પણ કઈ નથી. યોગ વિદ્યાનું પરિપક્વ ફળ છે. આવી આપણે વાત કરીએ તો ઘણા બધા એમ કે ભાઈ પાપી પેટનો સવાલ છે, તમે વાત કરો દિવ્ય જ્ઞાન દિવ્ય જ્ઞાન દિવ્ય જ્ઞાન. બીજું અમારે વાંચવું પડે, ભૌતિક જ્ઞાન લેવું પડે, ડોક્ટરનું ભણવું પડે ને એન્જિનિયરનું ભણવું પડે ને કંપનીના સેમિનાર અમારે એટેન્ડ કરવા પડે ને બધું કરવું પડે. બરાબર છે સાહેબ, એ બધું કરવું પડે, હું કરું છું. પણ ખાલી આપણે એવું જ માનીએ કે એ જ જ્ઞાન જરૂરી છે, ભૌતિક જ્ઞાન, ત્યાં આપણી તકલીફ છે, ત્યાં આપણી મોટી ભૂલ છે. બરાબર. એટલે આપણે પીએચડી કરી લઈએ આઈઆઈટી માંથી, બરાબર, આઈએમ, આપણે મોટી મોટી ડિગ્રીઓ લઈ લઈએ, આઈપીએસ બની જાય, આઈએએસ બની જાય, અલ્ટિમેટલી તોય શાંતિ આપણા જીવનમાં હોતી નથી. કાલે જ હું ન્યૂઝ જોતો હતો તો એક ગાયનેકોલોજીસ્ટ ડોક્ટર છે, બરાબર, ખૂબ મોટા ડોક્ટર છે, એમની એક પેશન્ટ આવે છે અને ડોક્ટરની ભૂલ નથી હોતી અને એ પેશન્ટ છે એ પોસ્ટ ઓપરેટિવ બ્લીડિંગમાં ડેથ થાય છે, નેચરલ ડેથ હોય છે. અને પીપીએચ કહેવાય ને, પીપી, ડિલિવરી પછી ઘણી વખત બ્લીડિંગ ગર્ભાશયમાંથી ચાલુ થઈ જાય, બરાબર, હોર્મોનલ ઇમ્બેલેન્સ ના કારણે. કોઈ ડોક્ટર રોકી ના શકે, ઘણી વાર રોકી જ ના શકે, અલ્ટિમેટ ક્યારેક તો કોથળી કાઢી નાખવી પડે, બરાબર. તો આવું પીપીએચ બ્લીડિંગ થાય છે અને એ પેશન્ટને બ્લડ ને બધું ચડાવે છે તો પેશન્ટનું ડેથ થઈ જાય છે, બરાબર. તો પેશન્ટને લઈ જાય છે, બીજે દિવસે પેશન્ટના સગા ને બધા આવે છે અને થોડું આમને બધું કહે છે અને એમના ઉપર માનહાની દાવો બધું કરે છે. તો ગાયનેકોલોજીસ્ટ છે એ સુસાઇડ કરી લે છે તરત જ. તો ભગવદ્ ગીતાનું જ્ઞાન જો હોય તો એ સ્વીકારી શકે, એના જીવનમાં આવી ચડતી ને પડતી આવે તો એ સ્વીકારવા સક્ષમ બને. કારણ કે એવા કોઈ કર્મ હશે કે આવું માનહાનિ અને આવું અપમાન મારે સહન કરવું પડે છે, ઇટ્સ ઓકે, મારા કઈ કર્મ હશે, આ સમય પણ જતો રહેશે. જો ભગવદ્ ગીતાનું જ્ઞાન હોય ને તો આ શાંતિની અનુભૂતિ થાય, બાકી સુસાઇડ કરી લે માણસો, બરાબર. બીપી, ડાયાબિટીસ, અનિદ્રા, સ્ટ્રેસ, ડિપ્રેશન, મોટા મોટા કલેક્ટરો છે એને રાત્રે ઊંઘ નથી આવતી હોતી, બરાબર. પીએચડી, બરાબર, પીએચડી કરેલા જ્ઞાની માણસો હોય એને ખ્યાલ આવતો નથી, બરાબર. તો
આનાથી શુદ્ધ અને ઉત્કૃષ્ટ બીજું કઈ નથી. ભગવાન કહે છે દિવ્ય જ્ઞાનથી શુદ્ધ અને ઉત્કૃષ્ટ બીજું કઈ નથી. તો પ્લીઝ થોડો તમે બધા સમય કાઢો, થોડું ભગવદ્ ગીતાનું જ્ઞાન લો અને બીજાને પણ આ જ્ઞાન આપવા માટે પ્રેરિત કરો. હમણાં આપણે લેવલ 1 આવતા મહિનાના 11 તારીખે ચાલુ થાય છે. જોરદાર પ્રચાર કરો, જોરદાર. તમારા કારણે કોઈ એક જીવ પણ જો ભગવાન પાસે ગતિ કરશે ને તો તમારું જીવન છે એ સાર્થક છે. તમે વિચાર કરો કે એક બાપ છે, એના 5 દીકરા છે, બરાબર, એમાં 2 દીકરા છે એનાથી ઈર્ષા કરીને દૂર જતા રહ્યા છે આપણા જેવા, બરાબર. એમાંથી એક દીકરો છે એ સીધા રસ્તે જાય છે અને એના કહેવાય એના બાપને ફરીથી એના જે પિતાજીને ફરીથી એપ્રોચ કરે છે અને માને છે કે નહીં આ મારા પિતાજી છે, બરાબર. એ બરાબર છે, પણ એ ઓલો બીજાને સમજાવશે કે નહીં તું ભાઈ આવ, આપણા પિતાજી છે યાર, તું ખોટો હેરાન થાય છે અહીંયા, બરાબર, આવ તો આપણે એના શરણે જઈએ, આપણી બધી મુશ્કેલીઓ છે એ ત્યાંથી દૂર થઈ જશે. તો પિતાજી કેટલા પ્રસન્ન થાય, તમે વિચાર કરો. તો સેમ વે આપણા કારણે કોઈ એક જીવાતમાં, હું આ ક્લાસ લઉં છું તો મારો ગોલ એક જ છે. તમે 63 જણા છો અહીંયા, લેવલ 1 માં 170 180 નો ક્લાસ હતો. તો મારો ગોલ એટલે જ છે કે ભાઈ એક જ વ્યક્તિ કોઈ ભગવાનની સેવા કરતો થઈ જાય અને એક જ વ્યક્તિના જીવનમાં પરિવર્તન આવી જાય, ભોગ લગાડે, ભગવાનની સેવા કરે, થોડું જપ કરે અને એને ભક્તિનો મહિમાની ખબર પડી જાય, મનુષ્ય જીવનનો ઉદ્દેશ્ય એને ખબર પડી જાય, એટલે મારું જીવન સાર્થક થઈ ગયું. મારો ગોલ આટલો જ છે. એક બેચમાંથી એક વ્યક્તિ ખાલી ભક્તિમાં આવે ને એટલે મારો ગોલ પૂરો થઈ જાય ત્યાં, બરાબર. કારણ કે મુક્તિનું કારણ છે, ભક્તિમાં આવીએ તો જ મુક્તિ મળશે. બાકી આપણે શાંતિની શોધ ગમે એટલી કરશું, શાંતિ મળશે નહીં. શાંતિ અંદરથી જ આસ્વાદન આપણે કરી શકશું જો આપણને દિવ્ય જ્ઞાન મળે તો. હવે જે મનુષ્ય દિવ્ય જ્ઞાન પ્રતિ સમર્પિત થયેલો છે, જેને પોતાની ઇન્દ્રિયોને સંયમિત કરી લીધી છે, તે શ્રદ્ધાળુ મનુષ્ય આવું જ્ઞાન મેળવવા પાત્ર છે અને તે પ્રાપ્ત કર્યા પછી તરત જ પરમ આધ્યાત્મિક શાંતિ પામે છે. તો અહીંયા ભગવાન 2 વસ્તુ કે છે, એક તો શ્રદ્ધાળુ મનુષ્ય અને બીજું ઇન્દ્રિયોને જેને સંયમિત કરી લીધી છે. 2 વસ્તુ ક્વોલિફિકેશન છે દિવ્ય જ્ઞાન લેવાના. હવે જેને ધારો કે શ્રદ્ધા જ નથી તો તમે એને ગમે એટલું પબ્લિસિટી કરશો, ગમે એટલું કૃષ્ણની મહિમા સમજાવશો, એ ક્લાસમાં જ નહીં આવે. એ લિંક તમે એને મોકલશો તો લોગિન જ નહીં કરે, એમાં આવશે જ નહીં, કારણ કે એને શ્રદ્ધા જ નથી, બરાબર. હવે ઘણાને ધારો કે શ્રદ્ધા છે પણ ઇન્દ્રિયો એની સંયમિત નથી, તો શું કરશે? ક્લાસમાં તો આવશે પણ ક્લાસમાં એને ચિંતન રહેશે એના વિષયોનું. ઓલું પેલા કરી લઉં, આ પેલા પૂરું કરી દઉં, થોડું યુટ્યુબમાં બીજું મૂવી જોઈ લઉં, તો આજ તો હોટસ્ટારમાં નવું મૂવી રિલીઝ થયું છે, પેલા એ જોઈ લઉં, તો થોડી ઓલી ગેમ રમી લઉં, તો પબજી થોડું રમી લઉં, તો બાળકોને અત્યારે જનરલી હેબિટ હોય છે, બરાબર. થોડી ઓલી સિરિયલ મારી મિસ થઈ જાય છે, આપણા બધા માતાજીઓને સિરિયલ નો બહુ મોહ હોય છે, તો ઓલી સિરિયલ મારી મિસ થઈ જાય છે. તો ઇન્દ્રિયોને સંયમિત ના કરી હોય તોય તમને દિવ્ય જ્ઞાન મળી શકે નહીં, બરાબર ને. ઇન્દ્રિયને થોડી સંયમિત કરો ને, આપણે દિવ્ય જ્ઞાન લેવાનું છે. થોડુંક સંયમિત કરશું તો આપણે દિવ્ય જ્ઞાન મળશે. જોઈએ છે ને બધાને દિવ્ય જ્ઞાન, તો દિવ્ય જ્ઞાન મળશે, બરાબર. તો તેથી અપાર શ્રદ્ધા જેને છે, ભગવાન આ કહે છે શ્રદ્ધાળુ એટલે જેને અપાર શ્રદ્ધા જે માણસને છે, ભગવાનમાં ખૂબ પ્રેમ છે, એમને આ જ્ઞાન મળી શકે છે અને એ સર્વોચ્ચ સિદ્ધિ છે એ પામી શકે. આવી શ્રદ્ધા છે, તમે મહામંત્રનો જાપ કરશો, ધીમે ધીમે ભગવાન પ્રત્યે પ્રેમ થશે અને તમારા હૃદયમાં જે મલિનતા છે, આપણા બધાના હૃદયમાં મલિનતા છે, એ મલિનતા દૂર થશે. હવે શ્રદ્ધાળુઓની વાત થઈ ગઈ છે, હવે ભગવાન અશ્રદ્ધાળુઓની વાત કરે છે, અજ્ઞાની માણસની વાત કરે છે કે જે અજ્ઞાની તથા શ્રદ્ધા વિહીન મનુષ્યો છે એ શું કરશે, બરાબર, કે એને જે પ્રમાણભૂત શાસ્ત્રો છે એમાં એને શંકા છે, સંદેહ કરે છે. તેઓ ભગવત ભાવના પામતા નથી, બરાબર. ઘણા એમ કે મને ભગવદ્ ગીતામાં શ્રદ્ધા ન હોય તો શું મારું બગડી જાય? ભગવાન કહે છે કે ભગવત ભાવના તમે પામતા નથી ને એમનું પતન થઈ જાય છે. હવે પતન થઈ જાય એટલે શું થાય? બરાબર, બ્લાસ્ટ થઈ જાય, ફાટીને અંદરથી બ્લાસ્ટ થઈ વિનાશ થઈ જાય? ના, પતન થાય એટલે જન્મ મૃત્યુ જરા વ્યાધિના ચક્કરમાં સતત રહેશે. એને ખબર નથી, બરાબર, આની પેલા ગરોળી બન્યું હશે, આની પેલા વાંદરો બન્યો હશે, આની પેલા કદાચ સારા કર્મોને કારણે ઇન્દ્ર પણ બન્યું હશે, પણ તોય શું, મુક્તિ તો છે જ નહીં, બરાબર. અને જન્મ અને મૃત્યુ આ 2 વસ્તુ ખૂબ જ પીડાદાયક છે, ખૂબ જ પીડાદાયક છે. જ્યારે આપણે મૃત્યુ થાય અને નવો જન્મ ગ્રહણ કરીએ અને જ્યારે આપણે માતાના ગર્ભમાં હોય ને, માતાના ગર્ભમાં, ત્યારે આપણે ભગવાનને પ્રોમિસ કરીએ છીએ. શ્રીમદ ભાગવતમાં આનો ઉલ્લેખ છે. આપણે ભગવાનને પ્રોમિસ કરીએ અને ભગવાન આપણે આપણા પાછળના 100 જન્મોની સ્મૃતિ આપે છે. આપને ખબર પડે ને એટલા માટે સ્મૃતિ આપે. ત્યારે આપણને યાદ આવે કે ભાઈ આની પહેલાના જન્મમાં મેં આવા કર્મ કર્યા હતા અને મેં મુક્તિ માટે કોઈ પ્રયત્ન નહોતો કર્યો.
પછી આપણે ભગવાન જે પરમાત્મા આપણા હૃદયમાં બેઠા છે, ગર્ભમાં આવી અને આપણને એ સ્મૃતિ આપે ત્યારે આપણે ભગવાનને પ્રોમિસ કરીએ છીએ, આપણે બધા જ ગર્ભમાં હોય ને ત્યારે, કે ભગવાન આ જન્મમાં શ્યોર હું ભક્તિ કરીશ તમારી, ગેરંટી ભગવાન. અત્યાર સુધી તો મારાથી ભૂલ થઈ ગઈ છે, પણ આ જન્મમાં હું શ્યોર દિવ્ય જ્ઞાન લઈશ અને તમારી ભક્તિ કરીશ ને તમારી સેવા કરીશ, અને હું શુદ્ધ થઈ જઈશ ભગવાન તમારી પાસે આવવા માટે. ઘણા બધાને એમ થાય કૃષ્ણ એટલા બધા દયાળુ છે, બરાબર, તો કેમ આપણને એમને એક્સેપ્ટ નથી કરતા, બરાબર, જેવા છે એવા. અરે ભાઈ, આપણે શાકભાજી લેવા જઈએ, ફ્રૂટ લેવા જઈએ, તો એક સડી ગયેલું ફ્રૂટ આપણે નથી લેતા, એમાંથી આપણે 4 વખત તો આમ ફેરવી ફેરીને જોઈએ છે, બધું બરાબર છે ને, પછી આપણે ફ્રૂટ લઈએ છીએ. તો આ તો ધામમાં લઈ જવાની વાત છે, ધામમાં જવાની વાત છે. તમે વિચાર કરો કે એક સડી ગયેલું ફ્રૂટ આપણે લઈ આવીએ, ફ્રીજમાં મૂકીએ, બધા ફ્રૂટ સડી જાય છે. તો આપણા જેવો એકાદો સડી ગયેલો આત્મા ધામમાં જશે તો તમે વિચાર કરો કે ધામની હાલત શું થશે, બરાબર. ભગવાનના જે પ્રિય દીકરા છે, જેને ઈર્ષા નથી કરી, જે આપણા જેવા ભગોડા નથી, આપણે બધા ભગોડા છીએ, ભગવાન સાથે જ આપણે હતા, આપણે ભૌતિક જગતમાં છીએ એટલા માટે જ આપણે ઈર્ષા કરીને આપણે આવ્યા છે. કારણ કે ભગવાન આગળ અર્જુનજીને કહે છે કે ભાઈ તું મારો ભક્ત છે અને તું મારો મિત્ર છે અને તને ઈર્ષા નથી, એટલે તું દિવ્ય જ્ઞાન તું સમજી શકે, તારામાં ઈર્ષા નથી. એનો મતલબ એવો છે કે અર્જુનમાં ઈર્ષા નથી, તો ઈર્ષા કોનામાં છે? આપણામાં ઈર્ષા છે. આપણે ઈર્ષા કરી એટલે અહીંયા આપણે ભૌતિક જગતમાં છીએ. તો આ રીતના આપણને ભગવાન એક્સેપ્ટ કરી શકે નહીં, કારણ કે આપણા કરતા પોપ્યુલેશન ત્યાં જાજી છે, પાર્ષદોની, ભગવાનના પ્રિય દીકરાઓની, બરાબર. હવે આપણે જઈશું તો એ બધાને બગડશે, બરાબર. સેમ ભૌતિક જગતમાં એવું જ હોય, બરાબર ને. કોઈ બાપના ધારો કે 5 દીકરા હોય, બરાબર, એમાં એક દીકરો ભગવાન કહેવાય જે પિતાજીની ઈર્ષા કરી અને એનાથી જુદો રહેવા જાય, અને જુદો રહેવા જાય પછી એની જે સ્વતંત્રતાનો દુરુપયોગ કરે, બરાબર. કારણ કે પિતાજી સ્વતંત્રતા આપે, જેમ ભગવાને આપણને સ્વતંત્રતા આપેલી છે, બરાબર. તો એ ધારો કે સ્વતંત્રતાનો દુરુપયોગ કરે ને ત્યાં જઈને જુગાર રમવા માંડે, દારૂ પીવા માંડે, બરાબર, પછી કહેવાય વ્યભિચાર ને આ બધું કરવા માંડે, તો હવે ભૌતિક જગતના જે કર્મો છે એને લાગુ પડવાના છે ને. દારૂમાં પકડાય છે તો પોલીસ વાળાને પકડી જવાના છે, પિતાજી હોય તો શું. સેમ ભૌતિક જગતમાં જન્મ લીધો છે તો કર્મના નિયમો આપણે ભોગવવા પડશે, બરાબર. હવે આવો દીકરો છે, એને જો પિતાજી આગળ જવું હોય તો એને શુદ્ધ થવું પડશે, બાકી એવો દારૂડિયો જુગારીઓ છોકરો પિતાજી પાસે જશે અને એની પાસે જે પેલા 4 દીકરાઓ એના પ્રિય દીકરાઓ છે એની સાથે રહેશે તો શું થશે? બધા બગડી જવાના, બધા દારૂડિયા, બધા જુગારિયા થઈ જવાના. એટલે ભગવાન આપણને અશુદ્ધ એક્સેપ્ટ કરતા નથી. છતાં ચૈતન્ય મહાપ્રભુ આવે છે, ખૂબ દયાળુ અવતાર છે, રાધાજીના સ્વાંગમાં, રાધાજીના ભાવમાં ચૈતન્ય મહાપ્રભુજી સ્વયં શ્રી કૃષ્ણ આવે છે, આપને એક્સેપ્ટ કરે છે, બરાબર. તો આવા જે માણસો છે, કેવા અજ્ઞાની અને અશ્રદ્ધાળુ, બરાબર, શ્રદ્ધાવીને એને શાસ્ત્રોમાં સતત સંદેહ હોય છે, બરાબર. આપણે એની સાથે વાત કરી તેમ કે શું તમે ભગવદ્ ગીતા કરો છો, જયારે નવરો પડે ક્લાસ કરે છો. હોસ્પિટલમાં ધ્યાન દે ને ભાઈ, હોસ્પિટલમાં ધ્યાન દે, બીજી 2 બ્રાન્ચ ખોલી દે ભલા માણસ, એકાદા મોટા સિટીમાં બીજી બ્રાન્ચ ખોલી દે, પૈસા થઈ જશે. હું આખો દિવસ એક ને એક વાત કરે છે, ભગવદ્ ગીતા, ભગવાન મારા કૃષ્ણ. તને ખબર છે ભગવદ્ ગીતા ભગવાન જ બોલ્યા હતા? એ તને ખબર છે વેદવ્યાસજીએ લખ્યું? તું જોવા ગયો તો ત્યાં? ભગવાને વિરાટ સ્વરૂપ બતાવ્યું, તું જોવા ગયો તો ત્યાં? બરાબર. આવા બધા એના તર્ક વિતર્કો હોય છે. તો આવા માણસોનું ભગવાન કે છે પતન થાય છે અલ્ટિમેટલી. એટલે આવા માણસોનો સંગ પણ નહીં કરવાનો ને એમની સાથે જાજુ ઉભું નહીં રહેવાનું, કારણ કે એને સતત શંકા હોય ભગવાન છે કે નહીં. કળિયુગમાં સૌથી મોટો પ્રોબ્લેમ છે અત્યારે કે પેલા તો ભગવાન છે કે નહીં એ જ કહેવાય મોટો ડાઉટ છે. કોણ ભગવાન છે એ તો પછીની વાત છે, ભગવાન છે કે નહીં એ જ મોટો ડાઉટ છે. પ્રભુપાદજી ભાવાર્થમાં લખે છે કે ભગવદ્ ગીતા છે એ બધા શાસ્ત્રોની અંદર સર્વોત્તમ છે, બરાબર. તો જે પશુ સમાન માણસો છે ને એને સ્વીકારી શકતા નથી. તો 3 પ્રકારના માણસો. એક તો એવા માણસો હોય જેને વિશ્વાસ જ ના હોય, જેને શ્રદ્ધા જ નથી, એટલે ભગવદ્ ગીતા અડે નહીં. બીજા એવા માણસો હોય કે જેને થોડું જ્ઞાન છે, બરાબર. તમે એને કહો કે હા ભગવદ્ ગીતામાં સુખ દુઃખ માટે ભગવાન શું કહે છે, એટલે તરત શ્લોક બોલશે, માત્રા પ્રશાસ્તુ કોન્તેય. પછી આપણે એમ કે ભગવાન છે આત્મા અને શરીરનું જ્ઞાન ક્યાં આપે છે, એટલે તરત બોલશે 2.11મો શ્લોક બોલશે. શરણાગતિનો શ્લોક ભગવાન ક્યાં કહે છે, તરત બોલશે 2.7મો, કાર્પણ્ય દોષો પહટ સ્વભાવ, બરાબર. આવા બધા રેફરન્સ આપશે, પણ એને ભગવાનના શબ્દોમાં પોતાને વિશ્વાસ ના હોય. કાર્પણ્ય દોષો પહટ સ્વભાવ વાળો શ્લોક બોલશે પણ પોતે શરણાગત નહીં હોય, બરાબર. અથવા ઘણા એવા બધા હોય કે શાસ્ત્રમાં વિશ્વાસ હોય પણ પૂર્ણ પુરુષોત્તમ શ્રી કૃષ્ણ છે ને એમાં એને શ્રદ્ધા ના હોય, બરાબર. ભગવદ્ ગીતા એ વાંચે, બરાબર, પણ એને એમ જ ડાઉટ રહે કે ભાઈ ભગવાન શ્રી કૃષ્ણ નથી, ભગવાન તો કોઈક બીજા જ છે. ઘણા બધા આવા સંપ્રદાય ચાલે એમ કે ભગવાન પોતે નહોતા બોલતા, એના હૃદયમાંથી પરમાત્મા બોલતા હતા. આવા બધા મૂર્ખાનંદ હોય છે. એટલે પ્રભુપાદ બતાવે છે આવા 3 કેટેગરીના માણસો હોય છે. આ બધાનું અલ્ટિમેટલી શું થાય?
બધાનું પતન થાય અલ્ટિમેટલી. હવે ભગવાન કહે છે કે હે ધનંજય, જે મનુષ્ય પોતાના કર્મોના ફળનો પરિત્યાગ, અહીંયા ભગવાન છે ને હવે કન્ક્લુડ કરે છે. અર્જુનજીને ડાઉટ હતો, કન્ફ્યુઝ હતું કે ભાઈ કર્મ અને જે જ્ઞાન છે, નોલેજ અને એક્શન છે, એ બે સાથે થઈ શકે ભગવાન? હું એવું સમજતો હતો કે જ્ઞાન એટલે મારે બુક ખોલીને બેસી જવાનું છે ને વેદ અને શાસ્ત્રો વાંચવાના છે. એક બાજુ તમે મને એમ કહો છો કે ભાઈ તું જ્ઞાન યોગ લે ને એક બાજુ તમે એમ કહો છો કે ભાઈ તું કર્મ યોગ કર, ઉભો થા ને તું લડવા માંડ. ભગવાન હું કન્ફ્યુઝ છું, આ બે સાથે થઈ શકશે? એટલે ભગવાન કહે છે કે કર્મ ફળોનો પરિત્યાગ કરવાનો છે અને ભક્તિ યોગમાં કર્મ કરવાનું છે, કર્મ કરવાનું છે અને જ્ઞાન યોગ ભક્તિ યોગમાં આગળ વધવાનું છે. હરે કૃષ્ણ. મ્યુટ કરી દેશે. હવે હું તમારી વધીને 5 મિનિટ લઈશ અને પછી એક લાસ્ટ શ્લોક છે ખાલી. તો જેના સંશયો દિવ્ય જ્ઞાન દ્વારા નષ્ટ થયા છે તે વાસ્તવમાં સ્વરૂપમાં સિદ્ધ હોય છે, સ્થિત હોય છે. સ્વરૂપમાં સ્થિત એટલે કે સ્વરૂપ સિદ્ધ હોય છે, એને પોતાના અંતરમાં જ આનંદ આવે છે. બરાબર. અને આનાથી એ કર્મ બંધનમાં એ બંધાતો નથી. તો અર્જુનજીનું કન્ફ્યુઝન છે એ ભગવાન આ રીતના દૂર કરે છે કે યસ, જ્ઞાન અને જે કર્મ છે બે પેરેલલ ચાલી શકે છે. તેથી હે ભારત, અજ્ઞાનના લીધે તારા હૃદયમાં ઉત્પન્ન થયેલા આ સંશયને જ્ઞાનની તલવારથી કાપી નાખીને યોગમાં સ્થિર થઈને ઉભો થા અને લડ. હવે ભગવાન આની પહેલા આપણે દિવ્ય જ્ઞાનને કમ્પેર કર્યું હતું ભગવાને ફાયર સાથે, અગ્નિ સાથે. 19મા શ્લોકમાં. 36મા શ્લોકમાં ભગવાને દિવ્ય જ્ઞાનને કમ્પેર કરી હતી બોટ સાથે, નૌકા સાથે. તો ભગવાને જયારે અગ્નિ સાથે કમ્પેર કર્યું તો ભગવાને એમ કીધું કે બધા પાપ કર્મોના ફળ એમાં બળી જશે. બરાબર. એક વસ્તુ આપણી થઈ ગઈ ક્લિયર. પછી ભગવાન અત્યારે અહીંયા કે છે કે જે અજ્ઞાન જે તારા હૃદયમાં છે અને જે ડાઉટ જે છે, તો ભગવાન અહીંયા શસ્ત્ર સાથે એને સરખા, વેપન સાથે, કે એ જે અંધકાર છે એને તું દૂર કર. અને વચ્ચે ભગવાન બોટ સાથે સરખાવે છે કે ભાઈ તું બેસી જા અને તું પહોંચી જઈશ ધામમાં, ભવસાગર તું પાર કરી દઈશ. તો બધા માટે દિવ્ય જ્ઞાન છે એ જ ફાઇનલ રસ્તો છે. તો આ ચેપ્ટર માંથી આપણને ખબર પડે કે ભગવાનનું દિવ્ય જ્ઞાન છે એ શું છે, એનું સારાંશ છે. તો આ સાથે આ ચેપ્ટર અહીં ફિનિશ થાય છે. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ everyone. हरे कृष्ण प्रभुजी। हरे कृष्ण हरे कृष्ण।